Ram Hare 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 Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama Hare Rama Rama Hare Hare. ઓકે, સ્લાઇડ વિઝિબલ છે ને? હા, હરે પ્રભુજી. કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, અને મારો અવાજ પણ ક્લિયર છે? એકદમ ક્લિયર છે. થેન્ક યુ. હરે તમારું બધાનું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. અને આજે આપણે બધા ચર્ચા કરવાના છીએ લેવલ 2 અધ્યાય 11મો અને વિભાગ બીજો. ગઈકાલે આપણે 1 થી 27 શ્લોકો કવર કર્યા હતા. આજે આપણે 28 થી બાકીના બધા શ્લોકો આજે કવર કરીશું. એની પહેલા આપણે શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ. ભગવાનના શાશ્વત ભક્ત શિલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીએ. પરમ પૂજ્ય જયા પતાકા સ્વામીજી મહારાજ નામનિષ્ઠદાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરીએ. મંગલાચરણથી આપણે શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भगवद गीता श्रीमद् भागवतम चैतन्य चरितामृत की जय, सद्गुरुदेव की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने. नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य सतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. हरे कृष्णा एवरीवन. हरे कृष्ण प्रभु. हरे कृष्णा. तो ગઈકાલે આપણે 1 થી 27 શ્લોક કવર કર્યો. અર્જુનજી ભગવાનને વિનંતી કરે છે, ભગવાન વિશ્વરૂપ બતાવો. ભગવાન વિશ્વરૂપ બતાવવા માટે અર્જુનજીને દિવ્ય દ્રષ્ટિ આપે છે. પછી સંજયજી છે એ વિશ્વરૂપનું વર્ણન કરે છે. ગઈકાલે આપણે 5 મુખ્ય રસ અને 7 બીજા પેટા રસની આપણે ચર્ચા કરી. શાંત ભાવ, દાસ્ય ભાવ, સાખ્ય ભાવ, વાત્સલ્ય ભાવ, માધુર્ય ભાવ. એના સિવાયના આપણે બીજા પેટા 7 રસની પણ ચર્ચા કરી. અને આગળ વધી અને આપણે ભગવાનનું જે કાલ સ્વરૂપ છે એ પણ આપણે ગઈકાલે જોયું. ભગવાન કેવી રીતના બધાનો વિનાશ કરે છે. અને છેલ્લો શ્લોક આપણે કાલે 26-27 લીધો. ભગવાન એમાં કહે છે કે ભીષ્મ, દ્રોણ, કર્ણ, બરાબર, આ જે મુખ્ય યોદ્ધાઓ, એના સિવાયના પાંડવો સાઈડના જે મુખ્ય યોદ્ધાઓ છે એને પણ ભગવાન પોતાના વિકરાળ મુખમાં પ્રવેશ કરે છે. એવું અર્જુન છે જોઈ રહ્યા છે. અર્જુનને ખૂબ પ્રેમ હતો ભીષ્મ, દ્રોણ પ્રત્યે, ખૂબ કરુણા હતી. ભગવાન બતાવે છે કે બધા ઓલરેડી ડેડ, બધા મરી ગયા છે, બધાનો નાશ કરી નાખ્યો છે. તો 28મા શ્લોકમાં જેવી રીતે નદીઓના અનેક નીર સમુદ્રમાં પ્રવેશ કરે છે, તમને બધાને ખબર છે કે નદીઓનું પાણી છે કેવું અવિરતપણે સમુદ્રમાં પ્રવેશ કરતું હોય છે, તેવી જ રીતે આ સર્વ મહાન યોદ્ધાઓ પણ આપના પ્રજ્વલિત મુખમાં પ્રવેશ કરી રહ્યા છે. બધા યોદ્ધાઓ, કર્ણ છે, ભીષ્મ છે, જયદ્રથ છે, બરાબર, કાળના મુખમાં બધા પ્રવેશ કરી રહ્યા છે.
તો કાળથી કોઈ બચી શકે નહીં. ગમે એટલો મોટો વિદ્વાન હોય, ગમે એટલા પૈસા હોય, ગમે એટલી શક્તિ હોય, ગમે એટલી પોસ્ટ હોય, ગમે એટલું એજ્યુકેશન હોય, કાળથી કોઈ બચી શકે નહીં. કોઈ એમ કે ભગવાનના દર્શન ક્યારે થશે? આમ તો શાસ્ત્રોની જો દ્રષ્ટિએ જોવો તો ભગવાનના દર્શન આપણને રોજે રોજ ઘણી વખત થાય છે, પણ આપણને ભાવ નથી, આપણને પ્રેમ નથી. બાકી તો પાણી પીએ ને તો ભગવાને એમ કીધું છે કે રસો અમક્ષુ કોંતેય, પાણીના સ્વાદની અંદર હું છું. ત્યારે કૃષ્ણ યાદ આવવા જોઈએ. ઘરની બહાર નીકળી અને કહેવાય કે સૂર્યનારાયણ ભગવાનનો જે તડકો તમારા ઉપર પડે ત્યારે તમને યાદ આવવા જોઈએ કૃષ્ણ તો કે છે કે મારી આંખ છે. બરાબર છે. ઇવન તમે ખેતરની બહાર ઉભા હોય ને ખેતરમાં જોવો ને કેટલો વિશાળ પાક હોય, તમને મગજમાં પ્રશ્ન થવો જોઈએ કે આ એક એક જે નાનો નાનો છોડ છે ને એ બધાની અંદર કૃષ્ણ છે. બધા, કારણ કે એ બધા જીવંત છે અને બધાની અંદર પરમાત્મા સ્વરૂપે કૃષ્ણ રહેલા છે. તો આપણે આશ્ચર્ય થાય આટલા બધા કૃષ્ણ. તમે વિચાર કરો નાનું નાનું ઘાસનું તણકલું હોય ને એમાંય ભગવાનનો પોતાનો વાસ છે. શિરોદક્ષા એ વિષ્ણુ તરીકે ભગવાન એમાં પણ બિરાજે છે. ઘણા બધા એમ કે ભગવાનના દર્શન નથી થતા, પણ હવે આ બધી રીતના દર્શન ના થાય ને તો ભગવાન કાળ સ્વરૂપે જરૂરથી બધાને દર્શન આપે છે. એક સમય મૃત્યુ સમયે ભગવાન જ સામે કહેવાય કે કાળ સ્વરૂપે સામે આવે અને આપણા પ્રાણ છે એ યમરાજ લઈ જાય છે. તો એ કાળ પણ ભગવાન છે, એટલે એનાથી કોઈ પણ ગમે એટલા મહાન યોદ્ધાઓ હોય એ બચી શકવું શક્ય નથી. તો જેવી રીતે ફુદા પોતાના વિનાશ માટે જ સળગતા અગ્નિમાં કૂદી પડે છે, તેમ હું બધા લોકોને પૂરા વેગથી આપના મુખમાં પ્રવેશ કરતો જોઉં છું. તમે ઓલા ફુદા એટલે જીવડા, એક પ્રકારના પતંગા છે, અને અગ્નિ ખૂબ ગમે. દૂરથી અગ્નિ જોઈ તેમ થાય આહા હા કેટલી સુંદર અગ્નિ લાગે છે, હું થોડું નજીક જઈને જોઈ લઉં. એમ કરતા કરતા એ ઉડી ઉડી અને અગ્નિમાં પડે. જે લોકો વનમાં જંગલમાં કેમ્પ ફાયર કર્યું હશે એ લોકોને ખબર હશે, ત્યાં આવું જોવા મળે. બરાબર. અને તમે જોયું હશે કે લાઇટની આજુબાજુમાં એ કહેવાય છે જીવડા છે સતત આટા મારતા જ હોય છે. બરાબર, સ્ટ્રીટ લાઇટની આજુબાજુમાં, કારણ કે એને લાઇટ ખૂબ પસંદ હોય છે. અને એટલી બધી લાઇટ એને પસંદ હોય છે કે લાઇટ એટલી બધી કે ગરમીના કારણે ગરમ થઈ જાય ને એ કહેવાય જીવડા ફુદા એના ઉપર બેસી જાય અને ગરમીમાં મરી જાય. ગમે છે. આપણા બધાનું એ જ છે. આપણે બધાને ગમે છે. શું ગમે છે? ઇન્દ્રિય ભોગ કરવા. સવારથી લઈને રાત સુધી મજા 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 મજા. આના સિવાય આપણે બીજો કોઈ સવારથી લઈને રાત સુધી મને મજા કેમ આવે, બસ આના માટેના રસ્તા આપણે શોધતા હોઈએ છીએ. હોટેલોમાં જઈએ, પંજાબી ફૂડ ખાવું ખૂબ ગમે આપણને, મંચુરિયન ખાવા, ચાઇનીઝ ખાવા, બરાબર ને. અને પછી જે પેટની હાલત થાય અને જે તબિયત બગડે, ભગવાને કીધું છે 5મા અધ્યાયની અંદર કે યેહી સંસ્પર્શજા ભોગા દુઃખ યોને એવતે. ઇન્દ્રિય સ્પર્શ અનુભૂતિથી ઉત્પન્ન થનારું જે ભોગા એટલે જે સુખ છે એ દુઃખ યોને એવતે. આદ્યવંત કોણ, એનો આદિ અને અંત છે. આદ્યંતવંત કોંતેય ન તેસુ રમતે બુદ્ધ. બુદ્ધ બુદ્ધિશાળી મનુષ્ય એમાં આનંદ લેતા નથી, ભગવાને કીધું છે. પણ આપણે તો એમાં જ આનંદ લેવો જોઈએ, ઇન્દ્રિય ભોગ. આપણને એવું છે કે આપણો જન્મ છે ને એ માત્ર ને માત્ર ઇન્દ્રિય ભોગ કરવા માટે જ થયો છે. ઘણા બધાને આપણે વાત કરીએ તો એમ કે અરે મજા કરો ને યાર, શું ભગવદ ગીતાની વાતો કરો છો, આનંદ કરો ને યાર, બીજી વાર જન્મ થાય ન થાય કોને ખબર છે. વાંચો ભગવદ ગીતા. ભગવદ ગીતામાં વારંવાર ભગવાન કહે છે જાતસ્ય ધ્રુવો જન્મ ધ્રુવમ જન્મ મૃત્યસ્ય છે. જેનો જન્મ થયો છે એનું મૃત્યુ નિશ્ચિત છે, એનું મૃત્યુ છે એનો જન્મ નિશ્ચિત છે. પુનર્જન્મની વારંવાર ભગવાન વાત કરે છે. આગળના કર્મો મુજબનું શરીર મળશે એ પણ વાત થાય છે ભાગવતમ ભગવદ ગીતામાં બંનેમાં. પણ નહીં, આપણે તો વાંચીએ તો એને ફોલો કરવું પડે ને, એટલે એ વાંચવું જ નથી અમારે. બરાબર, અમારે તો શું કરવું છે? મજા. મજા કરીએ એટલે શું થાય તો કે આ ફુદા જેમ પોતાના વિનાશ માટે સળગતા અગ્નિમાં કૂદે છે, એમ આપણે રોજ આવી જે ભૌતિક ઈચ્છાઓના કારણે અગ્નિમાં કૂદીએ છીએ. જેવી રીતના ફુદાઓ અગ્નિમાં કૂદીને મરે અને ફરીથી નવું શરીર મળે, એવી જ રીતના આ જ બધી ભૌતિક ઈચ્છાઓના કારણે આપણને નવું શરીર પ્રાપ્ત થાય. તમને ખબર છે કે મૃત્યુના અંતે 8મા અધ્યાયમાં તમે બધા ભણી ગયા છો કે 2 કારણોસર નવું શરીર મળે. એક તો મૃત્યુ સમયે તમારી ઈચ્છા શું છે, અને બીજું આખા જન્મ મુજબ જે કઈ કર્મો કરેલા છે એ મુજબનું આ તમારું આગળનું શરીર છે એ નક્કી થાય. તો ધ્યાન રાખવું ભૌતિક ઈચ્છાઓ કરવા.
તો હે વિષ્ણુ, હું જોઈ રહ્યો છું કે આપ પ્રજ્વલિત મુખોથી બધી જ દિશાઓના લોકોને ગળી જઈ રહ્યા છો. વિષ્ણુ, તમને બધાને ખબર છે કે ભગવાન છે ભૌતિક જગતમાં પ્રવેશે છે મહાવિષ્ણુ તરીકે, ભગવાનનો પહેલો પુરુષ અવતાર મહાવિષ્ણુ. પછી દરેક બ્રહ્માંડની અંદર કોણ છે? એક બ્રહ્માંડની અંદર બોલો, ગર્ભોદક્ષાય વિષ્ણુ. અને દરેક જીવના હૃદયમાં બરાબર કોણ બિરાજે છે? ક્ષીરોદક્ષાય વિષ્ણુ. ક્ષીરોદક્ષાય વિષ્ણુ. શાસ્ત્રો એવું કે છે કે જે આ ત્રણ વિષ્ણુને જાણી લે ને એનો ફરીથી જન્મ નથી થતો. ખાલી આ ત્રણ વિષ્ણુને જાણી લે, ગર્ભોદક્ષાય વિષ્ણુ, મહાવિષ્ણુ, ક્ષીરોદક્ષાય વિષ્ણુ. આને જો જાણી લે તો એનો ફરીથી પુનર્જન્મ થતો નથી, ભગવાનના ધામમાં જતા રહે છે, શાસ્ત્ર એવું કે છે. તો હે વિષ્ણુ, હું જોઈ રહ્યો છું કે આ પ્રજ્વલિત મુખોથી બધી જ દિશાઓના લોકોને ગળી જઈ રહ્યા છો. સમગ્ર બ્રહ્માંડને આપના તેજથી આવૃત કરી અતિશય દાહક એવા ભયંકર રૂપે આપ વ્યક્ત થાઓ છો. ભગવાનનું તેજ કેટલું છે આગળ અર્જુને કીધું કે ભાઈ આમ તો એક કહેવાય કે ઇનકમ્પેરેટેબલ છે, કે એની કોઈ કમ્પેરિઝન ના થાય, પણ છતાં આ ભૌતિક જગતમાં સૌથી તેજસ્વી શું છે? તો કે સૂરજ, સૂર્ય. તો અર્જુનજી કમ્પેર કરે છે કે ભાઈ હજારો સૂર્ય જેટલું જે તેજ છે એટલું તમારું તેજ છે. તો આટલું બધું તેજ હોય તો ગરમી કેટલી હશે? સેંકડો સૂરજ સમાન પ્રકાશ છે તો સામે ગરમી કેટલી હશે? બરાબર. તો એટલી બધી ગરમી હોય તો બધાને ભસ્મ કરી દે ને, બરાબર ને. ઓલો ન્યુક્લિયર બોમ્બ બ્લાસ્ટ કરે ને તો એનું તેજ અને એની ઉષ્મા ગરમી એટલી હોય ને કે કંઈ જોવે નહીં, આજુબાજુમાં બધું વિનાશ કરી નાખે. ઇવન કદાચ ન્યુક્લિયર બોમ્બ બનાવવાળો બાજુમાં હોય ને તો એનો પણ વિનાશ કરી નાખે, એ કંઈ જોવે નહીં. પણ ભગવાનનું વિશ્વરૂપ છે એ એવું નથી. ભગવાનના શરીરમાંથી નીકળતું તેજ છે એ એવું નથી. એ બરાબર કઈ રીતના છે? એકદમ બેલેન્સ. ભક્તો માટે પણ અલગ છે અને અભક્તો માટે પણ અલગ છે. ભક્તોને કહેવાય સ્વીટનેસ લાગે છે, અભક્તોને એકદમ દાહક લાગે છે અને એ આકુળ વ્યાકુળ થઈને ભાગી રહે છે. હમણાં કેસે બરાબર. એટલે અતિશય દાહક લાગે. ક્યારે લાગે દાહક? તો કે જે અભક્તો છે એમ, બરાબર. એટલે વિશ્વરૂપ છે એ ભક્તો અને અભક્તોને અલગ અલગ રીતના ટ્રીટ કરે છે. આવું એક નાનું વિશ્વરૂપ છે ભગવાને પેલા પણ બતાવેલું છે. ક્યારે? દુર્યોધનની સભામાં શાંતિદૂત તરીકે ગયા હતા ત્યારે. ભગવાન જયારે શાંતિદૂત તરીકે જાય છે અને ભગવાન પ્રસ્તાવ લઈને જાય છે, બરાબર. ભગવાન એમ કે છે, માનતા નથી સમ્રાટ બનવા માટે, ભગવાનને યુદ્ધ નહોતું કરવું, ભગવાન યુદ્ધ ટાળવા માટેના બધા પ્રયત્ન કરે છે, પોતે શાંતિદૂત તરીકે જાય છે અને વાત કરે છે પણ માનવા તૈયાર નથી. તો ભગવાન શાંતિનો પ્રસ્તાવ મૂકે છે અને ભગવાન એમ કે છે કે ભાઈ ખાલી 5 ગામ આપી દો. તમે વિચાર કરો કે ભગવાન એના ભક્તો ઉપર કેટલો વિશ્વાસ છે, યુધિષ્ઠિર અને 5 પાંડવો ઉપર, અને એ 5 પાંડવોને ભગવાન ઉપર કેટલો વિશ્વાસ છે. સમ્રાટ બનવાના હતા જે યુધિષ્ઠિર. સમ્રાટ એટલે તમને ખબર છે ને, ચક્રવર્તી સમ્રાટ. એટલે આખા કહેવાય કે વિશ્વમાં એનાથી ઉપર કોઈ જ ના હોય, એ ચક્રવર્તી સમ્રાટ. અત્યારના વડાપ્રધાન રાષ્ટ્રપતિ એ નહીં, આખા વિશ્વમાં બરાબર એક હતું શાસન, એ ચક્રવર્તી સમ્રાટ. તો જે ચક્રવર્તી સમ્રાટ બનવાના હતા યુધિષ્ઠિર, ત્યાં ભગવાન એમ કે છે ખાલી 5 ગામ આપી દો. ભગવાનને કેટલો વિશ્વાસ હશે? ભગવાન એવું નતું કીધું હું પેલા પૂછતો આવું, ભાઈ તમે ચક્રવર્તી સમ્રાટની ના પાડો છો, પેલા પૂછીને આવું 5 ગામમાં લોકો માનશે કે નહીં? ભગવાન કે નહીં, 5 ગામ આપી દો, મને વિશ્વાસ છે મારા ભક્તો મારો વિરોધ નહીં કરે. શું કામ? કારણ કે ભગવાનના ભક્તોને ભગવાનની દરેક યોજના ઉપર વિશ્વાસ છે, દરેક યોજના ઉપર, બરાબર. તો 5 ગામ માગે છે પણ દુર્યોધન શું કે છે કે નહીં, 5 ગામ તો શું, હું તો 100ની નોક બરાબર જમીન આપવા માટે હું તૈયાર નથી. કઈ વાંધો નહીં. ભગવાન ત્યાંથી નીકળે છે જવા માટે, અને ત્યારે દુશાસન, દુર્યોધન બધા એમ કે જાય છે તું ક્યાં? ગોવાળિયા, ગ્વાલા એમ કરીને ભગવાનને બંદી બનાવે છે. ભગવાન મને બંદી બનાવશો? કઈ વાંધો નહીં, ટ્રાય કરી લે, એ પણ તું ટ્રાય કરી લે. અને સાંકળથી બાંધવાની કોશિશ કરે છે, બરાબર. આમ તો ભગવાનની ઈચ્છાથી ભગવાન બંધાય. હમણાં પણ ભગવાન એક બંધાય એવી આપણી લીલાઓનું વર્ણન કર્યું. કઈ લીલા હતી? કાર્તિક મહિનામાં દામોદર લીલા. દામોદર લીલા ખૂબ જ સરસ લીલા છે. આખા કાર્તિક મહિનામાં આપણે દામોદર અષ્ટકમ ગાતા હોય. તો ત્યાં ભગવાન યશોદા માતાજીથી બંધાય છે, બરાબર ને. તો હકીકતે દોરડાથી નથી બંધાતા. દોરડું તો દરેક વખતે 2 આંગળ ટૂંકવું પડે છે, બરાબર, દરેક વખતે. છેલ્લે ભગવાન છે એની અંદર જે કરુણા શક્તિ છે જાગૃત થાય છે અને એમ કે છે કે હવે બંધાઈ જઈએ, માતાજી થાકી ગયા છે. તો ભગવાન બંધાય છે એની ભક્તિથી. અહીંયા ભગવાન બંધાય છે પોતાની જાતે. ભગવાનને કોઈ બાંધી શકે નહીં. ભગવાન બંધાય છે અને એ સમયે ભગવાન છે એ મિની વિશ્વરૂપ ત્યાં બતાવે છે.
નાનું વિશ્વરૂપ બતાવે છે. તો એ સમયે તમે જોવો તો ત્યાં એ સભાની અંદર દુર્યોધન છે, ધૃતરાષ્ટ્ર છે, દુશાસન છે, વિદુરજી છે, ભીષ્મદેવ છે, ગુરુ દ્રોણ છે. બરાબર. તો આ બંનેને અલગ અલગ રીતના વિશ્વરૂપ જોવે છે. જો ભીષ્મદેવ છે, વિદુરજી છે, હાથ જોડીને ઉભા રહે છે. એને ખૂબ આનંદ થાય છે કે નહીં, મારા ભગવાન વિશ્વરૂપ બતાવે છે, મારા વાસુદેવ, મારા સ્વામી, મારા જગન્નાથ. જ્યારે સામેવાળા છે ને અભક્તો, એની માનસિક સ્થિતિ જ ખરાબ થઈ જાય છે. દુર્યોધનની આ જોઈને દુશાસનની માનસિક સ્થિતિ જ ખરાબ થઈ જાય છે. એટલે અભક્તો જે છે ને, બરાબર, એને ભગવાનના વિશ્વરૂપથી કહેવાય કે દા તેજ લાગે. હવે આનું તમારે અત્યારે જીવતું જાગતું ઉદાહરણ અત્યારે જોવું હોય ને, તેનો પ્રેક્ટિકલ તમે કરી જુઓ કે આપણે કોઈને આપણે કહીએ કે ભગવાનનું નામ લેવું જોઈએ, બોલો હરે કૃષ્ણ બોલો. અમે તો ઘણી વખત લેક્ચર લેવા જઈએ ને તો ઘણા બધા બેઠા હોય, એમ કઈ બોલો હરે કૃષ્ણ મહામંત્ર બોલો, થોડા ઘણા બોલે, આપણે એમ કે બોલો બોલો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. બોલે નહીં. બહુ કયો ને તો હરે કૃષ્ણ હરે રામ, અથવા કહેવાય પાછળ બેઠા બેઠા માવા ચોરતા હોય અથવા તમાકુ ચોરતા હોય, બોલે જ નહીં, અથવા તો ભાગી જાય. બરાબર. હનુમાન ચાલીસામાં નથી આવતું, મહાવીર જબ નામ સુનાવે, ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. આ બધા ભૂત પિશાચ છે બધા. જ્યારે મહામંત્રનું નામ લ્યો, માળા કરો, ભગવાનની વાતો કરો એટલે ભૂત પિશાચ બધા ભાગવા માંડે. એને એમાં ઇન્ટરેસ્ટ જ ના પડે. આનું જીવતું જાગતું ઉદાહરણ છે કે ભગવાન છે. બરાબર. ક્યારેક ટ્રાય કરજો, બધા બેઠા હોય અને ભગવાનની વાતો ચાલુ કરજો, અથવા એમ કહી દો ચલો આપણે મળીને એક માળા કરીએ, અથવા એમ કહી દો હું તમને ભગવદ્ ગીતાનો એક શ્લોક વાંચીને એનો ભાવાર્થ સંભળાવું. જુઓ તમે 5 મિનિટમાં કેટલાય ભૂત પિશાચ ત્યાંથી ભાગવા મળશે. કારણ કે જીવતા જાગતા ભૂત પિશાચ છે બધા. બરાબર. કારણ કે ગમે એટલું કહ્યું તો બોલી ના શકે, કારણ કે એના માટે સુકૃતિઓ જોઈએ. ભગવદ્ ગીતાના લેવલ 2 ના ક્લાસમાં 30 જણા અત્યારે હાજર છે. તો આ કોઈ સામાન્ય ઘટના નથી. 7મા અધ્યાયના 2 શ્લોક છે તમારા માટે, તમને બધાને ખબર છે. બહુનામ જન્મના મતે જ્ઞાનવામ પ્રપદ્યન્તે. હજારો જન્મ થાય ને ત્યારે જ્ઞાન આવે. શું? વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા શું દુર્લભ. ભગવાન પોતે કે છે કે આવો મહાત્મા મળવો દુર્લભ છે. એટલે આ કોઈ સામાન્ય વાત નથી. એટલે વિચારવું નહીં ક્યારે કે ભાઈ મારી આજુબાજુમાં તો કોઈ ભક્તિ નથી કરતું, કોઈ તિલક નથી કરતું, કોઈ ધોતી નથી પહેરતું, ને હું એક જ પહેરું. તમે દુર્લભ છો, ભગવાન પોતે કહે છે કરવાનું. હમણાં એક પ્રસંગમાં હું ગયો હતો. બરાબર. તો ત્યાં મંગળા આરતીનો ટાઈમ છે 4 વાગ્યાનો, અને ઓલમોસ્ટ પ્રસંગમાં 12 વાગી ગયા. તો એ હું લગભગ 3 વાગે ઉઠી અને મંગળા આરતીમાં ગયો. અને મંગળા આરતીમાં હું ગમે ત્યાં હોય જનરલી જે તે સિટીમાં, તો એ ટેમ્પલમાં મંગળા આરતીમાં જાઉં ધોતી ને બધું કમ્પ્લીટ પહેરીને. બરાબર. તો હું ધોતી પહેરીને પાછો આવું તો ઘણા બધા જોવે, વાતો કરે. બરાબર. મારા બધા રિલેટિવ્સ વાતો કરે, ચર્ચાઓ કરે કે આજ જો નવી નવાઈનો ભક્ત થઈ ગયો છે. એનાથી કઈ ફરક ના પડે આપણને, અને પડવો પણ ના જોઈએ. જો આવું વિચારીએ ને તો કોઈ દિવસ ભક્તિ થાય નહીં. કારણ કે આ જ માયા છે. અને ઋષભદેવ તો ખૂબ સરસ વર્ણન કરે છે. જ્યાં સગાવાલાઓ છે ને બધા ભેડિયા છે. ઋષભદેવ શ્રીમદ ભાગવતમમાં ઋષભદેવના ઉપદેશો વાંચો તો આપણને આખા સમાજ પ્રત્યે કહેવાય ને આપણને ચીડ ચડે. બરાબર. એટલે આ બધાની વચ્ચે રહીને પણ ભક્તિ થવી જોઈએ, એ ખૂબ મહત્વનું છે. તો આગળ વધીએ 31મા શ્લોકમાં. હે દેવાધિદેવ, આવા ઉગ્ર રૂપધારી આપ કોણ છો તે મને કૃપા કરીને કહો, હું આપને નમસ્કાર કરું છું. કૃપા કરી આપ મારી ઉપર પ્રસન્ન થાઓ. આપ આદ્ય ભગવાન છો. અર્જુનને ખબર હતી એ ભગવાન છે. અર્જુન આની પહેલા પણ કીધું કે આપ પરમ પુરુષ છો, આપ પરમ ધામ છો, આપ પરમ પવિત્ર છો. એટલે એવું નતું કે અર્જુનને ખબર નથી અને અર્જુનને વિશ્વરૂપ જોવું છે. ના, મને ડાઉટ છે, વિશ્વરૂપ બતાવો. ના ના, અર્જુનને પહેલેથી ખબર છે કે આ ભગવાન છે. હું આપના વિશે જાણવા ઈચ્છું છું, કારણ કે હું આપની આ લીલા પ્રવૃત્તિથી અજાણ છું. કઈ લીલા પ્રવૃત્તિ? કે તમે વિશ્વરૂપ પણ બતાવી શકો. દેવાધિદેવ, આપણે એમ થાય દેવોના દેવ મહાદેવ, પણ મહાદેવના પણ ઈષ્ટ, મહાદેવના પણ પ્રિય કોણ? તો કે એ કૃષ્ણ છે, એ રામ છે. એટલે દેવાધિદેવ. બરાબર. તો આવા ઉગ્ર રૂપધારી આપ કોણ છો? મને કૃપા કરીને કહો. બરાબર. કારણ કે ભગવાન બીજા પણ છે. દેવાધિદેવ અહીંયા કીધા છે, આદિ ભગવાન કીધા છે, આદિ ભગવાન. બરાબર. બીજા ભગવાન, નાના નાના ભગવાન આપણે બીજા પણ કહી શકાય. ઇવન ભગવાનના વિસ્તારો છે એ પણ બધા ભગવાન છે. શિરોદક્ષાય વિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ, મહાવિષ્ણુ, ભગવાનના લીલા અવતાર, યુગ અવતાર,
મન્વંતર અવતાર આ બધા છે એ પણ ભગવાન છે, પણ આદિ ભગવાન કોણ છે? તો કે એક કૃષ્ણ છે, તમે છો. બરાબર. એટલે અર્જુનના જે પ્રશ્ન છે, ભગવાન તમે કોણ છો, તમારો હેતુ શું છે, એકચ્યુઅલી અર્જુનને ખબર છે, પણ એ બધા પ્રશ્ન આપણા માટે જ પૂછે છે. બરાબર. હવે આગળ ભગવાન કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું અને હું અહીં બધા માણસોનો નાશ કરવા આવ્યો છું. તમારા એટલે કે પાંડવો સિવાય બંને પક્ષના તમામ યોદ્ધાઓનો વિનાશ થશે અથવા યોદ્ધાઓ વિનાશ પામશે. આ શ્લોક ઉપરથી કોઈકે પ્રેરણા લઈ અને શું બનાવ્યું હતું? લેવલ 1 માં આપણે કવર કરીએ છીએ, બધાનો વિનાશ કરું છું. તો શું બનાવ્યું હતું એવું બધાનો વિનાશ કરે એવું? બોલો બોલો. પરમાણુ બોમ્બ. પરમાણુ બોમ્બ. યસ, એટમ બોમ્બ બનાવ્યો હતો ને. બરાબર. એટલે માણસો આવી રીતને પ્રેરણા લઈ શકે ભગવદ્ ગીતામાં. ઘણા બધા સાયન્ટિસ્ટો ભગવદ્ ગીતા વાંચે છે, તમને બધાને ખબર છે. બરાબર. તો અર્જુન છે એ જાણતો હતો કે કૃષ્ણ એના મિત્ર તથા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, છતાં એ આ વિવિધ રૂપો જે છે, બરાબર, એમને જોઈને એ મૂંઝાઈ જાય છે. બરાબર. કારણ કે ઉપનિષદોમાં પણ વર્ણન છે કે જે પરમ સત્ય છે એ કેવું છે? પરમ સત્ય, એમાં પરમ સત્ય વિશે વાત આવે છે, અને પરમ સત્ય કોણ છે ભગવદ્ ગીતામાં ભગવાન પોતે કહે છે. તો પરમ સત્ય એ તો એવું છે કે રે બ્રાહ્મણોનો પણ એ વિનાશ કરી નાખે, બ્રાહ્મણોને પણ કાળનો કોળિયો કરે, એ પરમ સત્ય છે. કઠોપનિષદ 1.2.25 શ્લોક છે. યસ્ય બ્રહ્મ ક્ષત્રમ ચ ઉભે ભવત ઓદનમ. બરાબર. કે અંતે સર્વ બ્રાહ્મણો, ક્ષત્રિયો અને બધા સૌ કોઈ એ પરમેશ્વર દ્વારા કાળનો કોળિયો થઈ જાય છે. અર્જુનની યુદ્ધ કરવાની ઈચ્છા નહોતી પહેલેથી જ. બરાબર. ભગવાનના ભક્તોને યુદ્ધ કરવાની ઈચ્છા ક્યારે ના આવે. બરાબર. પણ આ તો ભગવાનની યોજના છે, એમાં સહકાર આપવાનો છે. એટલે ભગવાન કહે છે કે અર્જુન ચિંતા ના કરીશ, બધાને મેં ઓલરેડી મારી નાખ્યા છે. આ મારી યોજના છે. તને એમ થાય કે હું યુદ્ધ ના કરું તો આ કોઈ મરશે નહીં, તો કે નહીં, મારી યોજના છે બધાને પોતપોતાના કર્મો મુજબ અત્યારે મૃત્યુ મળવું જ જોઈએ, અને બધાને મેં મૃત્યુ આપી દીધું છે. તું મૃત્યુને નિવારી શકીશ નહીં. માટે તસ્માત ઉત્તિષ્ઠ યશો લભસ્વ જીત્વા શત્રુન ભુંક્ષ્વ રાજ્યમ સમૃદ્ધમ મયે વેતે નિહતા પૂર્વમેવ નિમિત્ત માત્રમ ભવ સવ્ય સાચી. માટે તું ઉભો થા, ઉઠ, યુદ્ધ કરવા માટે કટિબદ્ધ થા અને યશ પ્રાપ્ત કર. તારા શત્રુઓને જીતીને સમૃદ્ધ રાજ્યને ભોગવ. મારી યોજના દ્વારા તો તેઓ બધા મૃત્યુ પામેલા જ છે, અને હે સવ્ય સાચી, તું તો યુદ્ધમાં માત્ર નિમિત્ત માત્ર થવાનો છે. ભગવાન છે ને એના ભક્તોને યશ અપાવે. કૃષ્ણ ધારે તો આખું યુદ્ધ છે એક ક્ષણ માત્રમાં, એક આંખના પલકારામાં પૂર્ણ કરી શકે છે, તમને ખબર છે. પણ એને એવું કરતા નથી. શું કામ? એ અર્જુનને કહે છે તું નિમિત્ત માત્ર થા, તારું નામ થવું જોઈએ. ભગવાનને ગમે છે એના ભક્તો નું નામ થાય એ. બરાબર. અહીંયા સવ્ય સાચી નો અર્થ શું છે? બંને હાથથી જે લડી શકે છે એ અર્જુન. ડાબા અને નિષ્ણાત બને જમણા બંને હાથે તીર ચલાવી શકે કહેવાય સવ્ય સાચી. બંગાળ સાઈડ આ સવ્ય સાચી નામ છે, ખૂબ ફેમસ છે. બરાબર. તો ભગવાનને ખૂબ ગમે છે એના ભક્તોને યશ અપાવવું. જો સમુદ્ર મંથનની લીલા થાય તો ભગવાન પોતે કુર્મ બનીને આવે, ભગવાન પોતે મંદરાચલ પર્વત લઈને આવે, ભગવાન પોતે જ પોતાનો વિસ્તાર વાસુકી નાગ તરીકે કરે, અને આ બધું કરે છે. ભગવાન પોતે જ વિષ નીકળે પછી એ વિષ વહેંચવા માટે મોહિની અવતાર લઈ શકે. તો ભગવાન આ બધું જ કરી શકે. ભગવાન પોતે જ એમાંથી પોતાનો વિસ્તાર છે, ધન્વંતરી દેવ બનીને ભગવાન બહાર નીકળે છે. બરાબર. ભગવાનની પોતાની જ બધી વિભૂતિઓ એમાંથી બહાર આવે છે. તો ભગવાન છે એમાંથી નીકળતું વિષ ના પી શકે? કૃષ્ણ પી શકે ને. બરાબર ને. ભગવાન ને કૃષ્ણને વિષ પીવું એટલે એમાં શું મોટી વાત છે? પણ એ નથી પીતા. શું કામ? એને શિવજીની નામના થવી જોઈએ. મારો ભક્ત છે, મારો પ્રિય ભક્ત છે, સતત મારા નામમાં લીન છે. બરાબર. કોણ છે? તો કે શિવ. બરાબર. ઘણા બધા એમ કે તમે બધા વૈષ્ણવ છે એ કેમ ભાઈ મહાદેવની ઉપાસના નથી કરતા, અથવા તો તમે મહાદેવને માન નથી આપતા. તો ખોટું છે. બરાબર. આપણે વૈષ્ણવ નામ યથાસંભવ. મથુરા જાજો ભૂતેશ્વર મહાદેવ છે. ભૂતેશ્વર મહાદેવની સ્થાપના કોને કરી છે? બરાબર. ભગવાન શ્રી કૃષ્ણના પૌત્ર
વજ્રનાથજીએ સ્થાપના કરેલી છે. બધા વૈષ્ણવો જ્યારે વૃંદાવન જાય ત્યારે 4 મહાદેવના દર્શનો કરવા અચૂક જાય છે. બરાબર, ભૂતેશ્વર મહાદેવ છે, કામેશ્વર મહાદેવ છે, ગોપેશ્વર મહાદેવ છે અને ચક્લેશ્વર મહાદેવ છે. આ 4 મહાદેવના દર્શન કરવા માટે અચૂક જાય છે. તો આવા જે ભગવાન શ્રી કૃષ્ણના પ્રિય મહાદેવ છે, બરાબર, તો ભગવાન કૃષ્ણ થાય ને, ચલો ભાઈ તમારું પણ થોડુંક નામ થઈ જાય, આ વિષ તમે પી જાઓ, આ જે જગત છે એ તમને પણ યાદ કરશે. બરાબર, નીલકંઠધારી શિવ. તો ભગવાનને ગમે છે એના ભક્તોને યશ અપાવું. આ સુંદર આ ક્લાસનું જે આયોજન થાય, ઓલમોસ્ટ છેલ્લા 3 વર્ષથી આ ક્લાસ અવિરતપણે ચાલી રહ્યા છે. તમને બધાને એમ થાય કે આટલું સરસ આ લેક્ચર ચાલે છે, આટલી સારી વ્યવસ્થા છે, તમે કદાચ અમને ક્રેડિટ આપો, પણ અલ્ટિમેટલી આ જે યોજના છે એ કૃષ્ણની છે. બરાબર, અમે બધા જ છીએ એ માત્ર ભગવાનના હાથનું ઇન્સ્ટ્રુમેન્ટ છે, નિમિત્ત માત્ર છે. ભગવાન કહે છે તમે યાર કેવો પ્રયત્ન તો કરો, બાકીનું બધું હું જોઈ લઈશ. એટલે હું તમને બધાને પણ કહું છું કે તમે બધા પણ હજી આપણે ટીચરોની જરૂર છે, ક્લાસ લેવા માટે આગળ આવો. બીજી નાની નાની સેવાઓ છે, ટ્રાન્સલેશનની સેવા છે, વોલન્ટરી સેવા છે, શ્લોક પઠનની સેવાઓ છે, આ બધી સેવાઓમાં આગળ આવો. નિમિત્ત માત્ર તો એક વખત બની તો જુઓ. આ મારો પોતાનો અનુભવ છે, વ્યવસ્થા બધી જ કૃષ્ણ કરે છે. બરાબર, કઈ નથી થતું. આની પહેલા જયારે હું કૃષ્ણ ભાવનામૃતમાં નહોતો ત્યારે ઓલમોસ્ટ આખો દિવસ હોસ્પિટલમાં બિઝી હોય અને બીજા દિવસે ઓપરેશન હોય ને તો મને આગલા દિવસે ચિંતા હોય એ ઓપરેશનની. અને આગલા દિવસનો રાતનો સમય અને સાંજનો સમય છે મારો એ જ વિચારમાં જાય કે આવતીકાલે પેશન્ટ આવશે ને આ સર્જરી છે. બરાબર, જ્યારથી કૃષ્ણ ભાવનામૃતમાં છું તો મને કઈ નથી ફેર પડતો. 11 વાગે ઓપરેશન હોય, હું 10 વાગે હોસ્પિટલ જાઉં. મારો ઓપીડી નો ટાઈમ જ 10 વાગ્યાનો છે, સવારે 10 થી 1, સાંજે 5 થી 7. પણ મને હવે વિચાર મગજમાં હોતા જ નથી. સતત વિચાર હોય છે ભગવદ્ ગીતાનો ક્લાસ લેવાનો, સવારમાં 16 માળા કરવાની, મંગલા આરતી કરવાની. અને તો એ બધું પેલા કરતા પણ સ્મૂધલી થાય છે. આ મારો પોતાનો અનુભવ તમને હું રજૂ કરું છું કે પેલા કરતા પણ એ કામ છે બહુ વ્યવસ્થિત રીતના અને ઓછા ટાઈમમાં થાય છે. જે કામ કરવા માટે કદાચ શારીરિક મારે સમય ઓછો જોઈતો હતો, પણ માનસિક બહુ સમય જતો હતો મારો એ વિચારવામાં, એ પ્રોસેસમાં. ગમે એટલો મોટો ડોક્ટર હોય ને, સર્જરી પહેલા તો એ પણ 2 વાર વિચારે જ છે. બરાબર, ગમે એટલું એજ્યુકેશન હોય, ગમે એટલો મોટો ડોક્ટર હોય, ઓપરેશન પહેલા ડોક્ટર પણ 2 વખત વિચારે. બરાબર, એના મનમાં પણ થોડો સ્ટ્રેસ હોય. અમુક લેવલ પછી સ્ટ્રેસ જતો રહે, પણ જુનિયર ડોક્ટરોને હોય. અને મારી પ્રેક્ટિસ હજી બહુ જાજા વર્ષ નથી, પણ કૃષ્ણ ભાવનામૃત આવ્યા પછી આ બધા ચેન્જીસ આપણને જોવા મળે કે બધી વ્યવસ્થા ભગવાન પોતે કરતા હોય છે. તો તમે પણ બધા જે તે બિઝનેસમાં હોય, જે તે પ્રોફેશનમાં હોય, જરૂરથી તમે બધા આગળ આવો અને ભગવાનના હાથનું ઇન્સ્ટ્રુમેન્ટ બનવાનો જે મોકો છે એને જતો ના કરતા. બરાબર, તો આગળ ભગવાન કહે છે કે દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ તથા અન્ય મહાન યોદ્ધાઓ પહેલાથી જ મારા વડે હણાઈ ચૂક્યા છે. દ્રોણમ ચ ભીષ્મમ ચ જયદ્રથમ ચ કર્ણ. માટે તું તેમનો વધ કર અને લેશ માત્ર વ્યસ્તિત થઈ નહીં, માત્ર યુદ્ધ કર અને યુદ્ધમાં તું તારા શત્રુઓને પરાસ્ત કરીશ. ગુરુ દ્રોણ, પિતામહ ભીષ્મ. જયદ્રથ કોણ હતા? જયદ્રથ દુર્યોધનના દુર્યોધનના શાળા હતા, બનેવી. બનેવી. હા, બધાના પાંડવો અને કૌરવો વચ્ચે જે બેન હતી, શું નામ હતું એ બેનનું? દુશાલા. 100 કૌરવો અને એની એક બહેન હતી દુશાલા. એ દુશાલાના જે પતિદેવ છે એ જયદ્રથ. બરાબર, એ જયદ્રથ છે એટલે બધાના બનેવી સાહેબ થાય, એ પાંડવોના થાય ને કૌરવોના થાય. એ મહારથી હતા, મહાન યોદ્ધા હતા જયદ્રથ. બરાબર, જયદ્રથ એ શિવજીની ઉપાસના કરે છે જયદ્રથ, અને શિવજી એને વરદાન આપે છે કે એક દિવસ માટે કોઈ પાંડવો તારો વધ નહીં કરે. એ દિવસે તમને બધાને ખબર છે અભિમન્યુનો વધ થાય છે જયદ્રથના કારણે. બરાબર, અભિમન્યુનો વધ છે. જયદ્રથ છે 5 પાંડવોને રોકે છે. અભિમન્યુ જનરલી અર્જુન મહારાજ નથી હોતા, અર્જુનજીને તો બીજે મોકલેલા, કૃષ્ણ અને અર્જુન ત્યારે નથી હોતા. 4 પાંડવોને રોકે જયદ્રથ. બરાબર, કારણ કે એમને વરદાન હતું કે અર્જુન સિવાય તને કોઈ પરાસ્ત નહીં કરી શકે. બરાબર, એટલે એ મહાન યોદ્ધા જયદ્રથ. હવે એ વરદાન એને આપેલું શિવજીએ, અને અર્જુનને પશુપતાસ્ત્ર જે આપેલું છે એ પણ કોને આપેલું છે? શિવજીએ. અને એ જ પશુપતાસ્ત્રથી વધ કોનો કરવામાં આવે છે? જયદ્રથનો. એટલે દેવોના વરદાન છે એ આવા હોય છે, ધ્યાન રાખવાનું. એ તમને વરદાન આપે ને સામે વાળાને વરદાન આપે, પણ કૃષ્ણ એવું નથી કરતા, વિષ્ણુ એવું નથી કરતા. બરાબર.
ઓકે, શિવજી તો એ આશુતોષ છે, એ દયાના સાગર છે, ગમે તે ઉપાસના કરે, ગમે તે માગે શિવજી આપી દે, પણ વિષ્ણુ નહીં આપે, કૃષ્ણ નહીં આપે. કૃષ્ણ તો શ્રેય વિચારશે, પેલા તારું શ્રેય હશે તો આપશે. શિવજી છે એ શિવજીને એ કહેવાય એ વિચારે જ નહીં, આશુતોષ છે, માગો અને આપી દે શિવજી છે. બરાબર, એટલે માગવામાં બહુ ધ્યાન રાખવું. ઓકે, તો અહીંયા કે છે અર્જુનને એવું હતું કે આ બધા મહારથીઓ છે, ભીષ્મ, દ્રોણ, જયદ્રથ, કર્ણ, એ બધા સામે એટેક કરશે તો શું થશે? ભગવાન કે અરે બાબા અર્જુન, તું ચિંતા ના કરીશ, માય ડિયર ફ્રેન્ડ અર્જુન, બધાને ઓલરેડી મારી નાખ્યા છે, બધી મારી યોજના હેઠળ બધું ચાલી રહ્યું છે, તું ચિંતા ના કરીશ, તું ખાલી શ્રેય, તું ખાલી યશ પ્રાપ્ત કર. બરાબર. મહાભારતનું યુદ્ધ પૂરું થાય ને પછી અર્જુન અને કૃષ્ણ રથ ઉપર જાય છે, અને જનરલી એવું હોય કે પેલા જે રથી હોય ને એ ઉતરે, બરાબર, અને પછી સારથી ઉતરતા, સોરી, પેલા સારથી ઉતરે ને પછી રથી ઉતરતા હોય. અહીંયા ઊંધું એમ કે છે. બરાબર, અહીંયા સારથી બનેલા કૃષ્ણ એમ કે છે અર્જુનને કે પેલા તું ઉતરી જા. અર્જુન કે કેમ? તો કે તું ઉતરી તો જા. ઉતરીને કે છે કે ભાઈ દૂર જતો રહે, દૂર જતો રહે, દૂર જતો રહે. હજી? તો કે હજી દૂર જતો રહે, દૂર જાય. અને જેવા કૃષ્ણ નીચે ઉતરે અને રથની નીચે પગ મૂકે ને, રથના ચીથડા ઉડી જાય છે, બ્લાસ્ટ થઈ જાય છે આખો રથ. શું કામ એવું થાય છે? તો કે મહાભારતના યુદ્ધ દરમિયાન આ સામેના પક્ષે જે મહારથીઓ હતા, કર્ણ, ભીષ્મ, એમના દ્વારા જે મિસાઇલો છોડવામાં આવેલી હતી, ગાઈડેડ મિસાઇલો. એ સમયે પણ ગાઈડેડ મિસાઇલ હતી. અત્યારે ગાઈડેડ મિસાઇલ છે એવું નહીં, એ સમયે પણ ગાઈડેડ મિસાઇલો હતી. એ બધી મિસાઇલો છોડે તો ઓલા લોકોને એમ થાય કે આ બધી મિસાઇલ જાય છે ક્યાં? બ્લાસ્ટ તો થતો નથી, અમે મિસાઇલ છોડીએ છીએ રથ ઉપર પણ બ્લાસ્ટ નથી થતો. પણ કૃષ્ણની કૃપાથી એ બધું એબ્સોર્બ થઈ જાય છે, શોષાઈ જાય છે, અને પછી એક સાથે બ્લાસ્ટ થાય છે. બરાબર. તો ભગવાન કૃષ્ણ છે હંમેશા એના ભક્તોને યશ અપાવે છે. તું ખાલી નિમિત્ત માત્ર તો બની જો, અર્જુનને કહે છે, અને આપણને બધાને કહે છે કે તમે બધા નિમિત્ત માત્ર તો બની જો. બરાબર ને? બાકીનું હું જોઈ લઉં છું. સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું, હે રાજા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી આ વચનો સાંભળ્યા પછી ધ્રુજી રહેલા અર્જુને તેમને હાથ જોડીને વારંવાર નમસ્કાર કર્યા, અને ડરતા ડરતા ભગવાન કૃષ્ણને ગદગદ કંઠે આ પ્રમાણે કહ્યું. આશ્ચર્યચકિત અને વ્યગ્ર થયેલો અર્જુન કૃષ્ણને વારંવાર સાદર પ્રણામ કરવા લાગે છે. બરાબર. એક મિત્ર તરીકે નહીં, પરંતુ અહીંયા અર્જુનજી છે કયા ભાવમાં છે? કયો ભાવ છે અત્યારે? આ આપણે ગઈકાલે ચર્ચા કરી હતી. અત્યારે આ જે વિનંતી પ્રણામ થયા કયા રસમાં થાય છે? અદ્ભુત રસ. અદ્ભુત રસ ને આપણે કાલે ચર્ચા નહોતી કરી, બરાબર ને? કરુણા રસ, વીર રસ. અહીંયા અર્જુનજી છે આશ્ચર્યચકિત છે, અદ્ભુત, બંને આંખો ફાટી રહે છે કે આવું એને પહેલી વાર જોયું. એને નહીં, દરેક દેવી દેવતાએ ફર્સ્ટ ટાઈમ જોયું છે આ વિશ્વરૂપ. તો એ અત્યારે અદ્ભુત રૂપની અંદર ભગવાનની સ્તુતિ કરી રહ્યા છે, અને ગદગદ વાણીથી સ્તુતિ કરે છે. આ જે અત્યારે જેની સ્તુતિ થાય છે, જે રસથી ભક્તિ થાય છે, એ રસનું નામ છે અદ્ભુત રસ. અર્જુને કહ્યું, હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે, અને એ રીતે બધા લોકો આપના પ્રતિ અનુરક્ત થાય છે. ભગવાનના નામના શ્રવણથી જગત હર્ષ પામે. યુટ્યુબમાં જોજો, ઘણા બધા વિડીયો છે. ફોરેનર્સ બધા છે એ ઠેકડા મારી મારી અને ભગવાનના કીર્તન કરતા હોય. આપણી સ્ટેમિના ઓછી પડે. આ છે મારો પોતાનો અનુભવ છે. અમારા અહીંયા જગન્નાથ રથયાત્રા હતી ને, તો ઘણા બધા ફોરેનર્સ આવ્યા હતા. રથયાત્રાની શરૂઆતથી લઈને જ્યારે એમની પૂર્ણાહુતિ થાય તો ઓલમોસ્ટ 5 કલાક જેટલું અમે તે રથને લઈને ગયા હતા આખા. તો એમાં 2-3 ફોરેનર્સ એવા હતા કે સૌથી આગળ, અને સતત એનું નૃત્ય ચાલુ હતું, સતત નૃત્ય ચાલુ, હાથમાં કરતા, સતત 4.5 કલાક કોન્સ્ટન્ટ ઠેકડા મારવા. એ સામાન્ય ઓલું નથી, એ ભગવાનની કૃપા છે, ભગવાન પ્રત્યેનો એનો પ્રેમ છે, અને ભગવાન આપે છે. બરાબર. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. માતાજીનું માઇક ચાલુ થયું છે. ઓકે, તો નામથી હર્ષિત થાય, આનંદથી આનંદિત થાય, સ્વભાવ આખો બદલાઈ જાય માણસનો. ભગવાનનું નામ જપ કરો ને, ધીમે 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 નામ જપ કરો અને શુદ્ધતા આવે. શરૂઆતમાં નામ અપરાધ થાય, પછી નામાભાસ થાય, અને પછી શુદ્ધ નામ થાય. એટલે જ નામા અપરાધ તો ચાલુ કરો એટલે જ. બરાબર. જોજો તમે પરિવર્તન આવશે. બરાબર. તો જગત હર્ષ પામે છે, અને એ રીતે બધા લોકો આપના પ્રત્યે અનુરૂપ થાય છે. સિદ્ધ પુરુષો આપને સાદર નમસ્કાર કરી રહ્યા છે. અસુરો ભયભીત થાય છે.
અને તેઓ ચારે તરફ ભાગી રહ્યા છે અને એ યોગ્ય જ થયું છે. અર્જુને કહે છે કે ના ભગવાન, તમારી યોજના બરાબર છે. અસુરોને તો ડર લાગવો જોઈએ ને. મેં હમણાં ના કીધું તમને, ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નામ બોલો ને ભાગે બધા ભૂત પિશાચો. અત્યારે એ લાઈવ એક્ઝામ્પલ તમે રોજ જોઈ શકો. અમે તો રોજ જોઈએ છીએ. બરાબર, ભૂત પિશાચ બાજુમાં ના આવે. મંદિરની દિવાલ ઘર હોય ને, અને 60, 65 વર્ષ, 70 વર્ષની ઉંમર હોય ને, એ બહાર બેઠા બેઠા ગપ્પા મારતા હોય અને મંદિરની અંદર કીર્તન ચાલુ હોય ને, ત્યાં ના આવે ભગવાનનું નામ લેવા માટે. અરે મોઢેથી નામ ના લઈ શકે તો કઈ ને, બેસીને નામ સાંભળવા પણ ના આવે. કારણ કે ભગવાનનું નામ તો એટલું પવિત્ર છે કે નામ અને નામીનો ભેદ નથી. ભગવાને પોતાની દરેક શક્તિ એના નામમાં ભરી દીધી છે. બરાબર, શાસ્ત્રો એવું કે છે કે તમે કરી ન શકો એટલા પાપ તમે તમારી આખી જિંદગીમાં અનંત જન્મોમાં કરી ન શકો ને, એટલા પાપ છે ને, એ માત્ર એક જ વખત કૃષ્ણનું નામના ઉચ્ચારણથી ભગવાન એ બધા પાપને માફ કરી શકે છે. પણ એ ભાવ હોવો જોઈએ. તમારી કેપેસિટીની બહારના તમે કદાચ પાપ કરેલા હોય ને, અનંત જન્મો સુધી પાપ કર્મ, એ માત્ર એક જ વખત જો કૃષ્ણ બોલો ને, એક જ વખત જો રામ બોલો ને, તો કૃષ્ણ એટલા દયાળુ છે કે અનંત જન્મોના પાપ કર્મો છે માફ કરવા માટે તૈયાર છે. પ્રભુ શ્રીરામ કે છે રાવણને, બરાબર, કે ભલે જે કઈ થયું હોય, રાવણ એક વખત મારા શરણે આવીને ક્ષમા માગે ને, તો હું બધું ભૂલી જવા તૈયાર છું. રામ પણ કે છે. બરાબર, તો નામ અને નામી માં ભેદ નથી, અને ભગવાને બધી જ શક્તિ છે એના નામમાં ભરેલી છે. પણ એ નામ લેવા માટે સુકૃતિઓ જોઈએ, એમને મેં થાય નહીં. એટલે અસુરગણ હંમેશા ભયભીત જ હોય છે. જ્યારે ભગવદ્ ગીતાની ચર્ચા કરો, ભાગવતમની ચર્ચા કરો, માળા કરો, જપ કરો, એટલે આજુબાજુમાં અસુરો હોય જ છે. એટલે એની અસુરોની ચિંતા નહીં કરવાની, એ યોગ્ય જ છે. બરાબર. તો હે મહાત્મા, બ્રહ્માથી પણ આપ શ્રેષ્ઠ છો, આપ આદ્ય દ્રષ્ટા છો, તો પછી તેઓ આપને સાદર પ્રણામ કેમ ના કરે? અર્જુન કહે છે બ્રહ્માથી આપ શ્રેષ્ઠ છો. જો પ્રથમ જીવાત્મા છે બ્રહ્મા છે. સૃષ્ટિનું સર્જન થાય એ પ્રથમ જીવાત્મા બ્રહ્મા છે. બધા દેવી દેવતાઓ પછી આવે એક્સેપ્ટ શિવજી. શિવ તત્વ એક જુદું છે, બાકી બધા જ જેટલા દેવી દેવતાઓ છે બ્રહ્માજી પછી આવે છે. શિવજી એ ડાયરેક્ટ સદાશિવ માંથી આવે છે. સદાશિવ એટલે વિષ્ણુ તત્વ છે, કૃષ્ણ માંથી આવે છે. શિવ તત્વ એક જુદું છે, બાકી બધા દેવી દેવતાઓ છે બ્રહ્મા માંથી આવે છે. બરાબર. અને બ્રહ્માજી અને એ શિવજી એમ કે છે કે ભગવાન તો કૃષ્ણ છે. ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી, બ્રહ્માજી કે છે. અને શિવજી છે એ શ્રીમદ ભાગવતમ ની અંદર, રામાયણ ની અંદર પણ પૂછે છે માતા પાર્વતી, ત્યારે પણ શિવજી એને બતાવે છે હું રામની સ્તુતિ કરું છું. બરાબર. અને આ બ્રહ્માજી એમ કે, શિવજી એમ કે, છતાં આપણને ડાઉટ છે કે નહીં ભગવાન તો બીજા કોઈ દેવી હશે. અમારા રામદેવ પીર સૌથી મોટા, અમારા કુળદેવી સૌથી મોટા, એનાથી તો મોટું કોઈ ન થાય. ઘણા બધાની કારની પાછળ લખેલું વાંચતો હોય, મોગલ સદા સહાય તે, ખોડલ સદા સહાય તે. બરાબર, બરાબર છે, વાંધો નથી, પણ ખબર હોવી જોઈએ કે બધા ભગવાન શ્રી કૃષ્ણના અધિકારીઓ છે. સૌથી સુપ્રીમ ઓથોરિટી કૃષ્ણની છે. તો બ્રહ્માથી પણ શ્રેષ્ઠ છે. બ્રહ્માજીને કોઈ પૂછે કે ભાઈ તમે એન્જિનિયરિંગ ક્યાં કર્યું, કઈ કોલેજ, કઈ યુનિવર્સિટીમાં તમે એન્જિનિયરિંગ કર્યું ને આખી સૃષ્ટિનું તમે રચના કરી, હા, તો પૂછ્યા તો બ્રહ્માજી શું કહે? બ્રહ્માજી એમ કે ભાઈ કૃષ્ણ કોન્શિયસનેસ નામની કોલેજમાં હું ભણ્યો છું અને મારા ટીચર હતા કૃષ્ણ, કૃષ્ણ સ્વયં. અચ્છા, તમારે કેટલા લેક્ચર એના ભરવા પડ્યા? તો કે એકય નહીં, ખાલી મેં તપ કર્યું અને ભગવાને બધું જ નોલેજ છે ડાયરેક્ટ મારા હૃદયમાં ડાઉનલોડ કરી દીધું છે. આ ભગવાનની જે જ્ઞાન આપવાની જે પદ્ધતિ છે ને એ આ છે. જેમ જેમ ભક્તિ કરતા જાય, નામ જપ કરતા જાય, શાસ્ત્રો વાંચતા જાય ને, એક સમય જ્ઞાન છે હૃદયમાં પ્રગટ થાય. બરાબર. આપણા ગુરુ મહારાજ ભક્તિ વેદાંત સ્વામી મહારાજ, એમના ગુરુ મહારાજ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, અને એમના જે ગુરુ મહારાજ છે ગોરકિશોરદાસ બાબાજી મહારાજ. ગોરકિશોરદાસ બાબાજી મહારાજ છે ને એ ભણેલા નહોતા, એ કોઈ સ્કૂલ કોલેજમાં ક્યાંય ભણવા નહોતા ગયા, પણ છતાં એ જ્યારે વાત કરે, જ્યારે ચર્ચા કરે, તો એ વેદો ઉપનિષદોના રેફરન્સ, ભગવદ્ ગીતાના રેફરન્સ થી જ વાત કરે. ક્યાં ભણવા ગયા હતા એ ગોરકિશોરદાસ બાબાજી મહારાજ? એને જ્ઞાન કોને આપ્યું? તો એને કોઈ સ્કૂલ કોલેજમાં જવાની જરૂર નથી, એના હૃદયમાં જ્ઞાન પ્રગટ કરે કૃષ્ણ. બરાબર. તો બ્રહ્માથી પણ શ્રેષ્ઠ છે, ડાયરેક્ટ ડાઉનલોડ જ્ઞાન કરે છે. બરાબર. જે એન્જિનિયર છે આખા યુનિવર્સના, બ્રહ્માજી. બરાબર. જેનું આખું શરીર છે બુદ્ધિ તત્વનું બનેલું છે. તમને ખબર છે ને, આપણું આખું શરીર છે ને એ કહેવાય પંચમહાભૂતનું બનેલું છે, અને બુદ્ધિ તત્વ તો માન કદાચ થોડું ઘણું છે, 2-5% જેવું હોય તો,
બરાબર. અને બ્રહ્માજીનું આખું શરીર છે બુદ્ધિ તત્વથી બનેલું છે, એની આંખ, નાક, કાન બધું બુદ્ધિ તત્વથી. અને એ બ્રહ્માજી એમ કે છે કે ભગવાન તો કૃષ્ણ છે, ગોવિંદ છે. આપ આદ્ય પરમેશ્વર, સનાતન પુરુષ તથા આ દ્રશ્ય જગતના અંતિમ આશ્રય સ્થાન છો. આપ જ સર્વજ્ઞ છો, આપ જ સર્વજ્ઞેય છો, આપ જ પરમ આશ્રય સ્થાન છો. આ ભૌતિક ગુણો, આપ ભૌતિક ગુણોથી પર છો. હે અનંત રૂપ, આ સંપૂર્ણ દ્રશ્ય જગત આપના દ્વારા વ્યાપ્ત છે. આદ્ય પરમેશ્વર, આદિ દેવ, દેવોના પણ દેવ તમે છો. સનાતન પુરુષ તમે છો, એની પહેલા કોઈ હતું જ નહીં. બરાબર ને? સનાતન પુરુષ તમે છો. આપ દ્રશ્ય જગતના અંતિમ આશ્રય સ્થાન છો. જ્યારે મિની પ્રલય થાય, મહાપ્રલય થાય, આપણે ગઈકાલે વાત કરી હતી, ત્યારે બધાનો આશ્રય કોણ આપે છે? કૃષ્ણ આપે છે. અને ઇવન આ ભૌતિક જગતમાં આપણને આશ્રય કોણ આપીને બેઠા છે? કોણ તમને પાણી આપે છે? કોણ તમને ઓક્સિજન આપે છે? કોણ તમને સૂર્યપ્રકાશ આપે છે? કોણ તમને પૃથ્વી આપે છે? કોણ આપે છે? તો કૃષ્ણ તો આપે છે. કોણ તમારા પ્લેટમાં જમવાનું આવે છે? ક્યાંથી આવે છે? એક પણ વસ્તુ આપણે જાતે લેબોરેટરીમાં બનાવી નથી શકતા. બરાબર. તો આશ્રય સ્થાન તમે છો. આપ સર્વજ્ઞ છો. બરાબર. ભગવાન માંથી જ બધું જ્ઞાન આવે છે. બરાબર. તો સર્વજ્ઞ, બધું તમે જાણો છો, ભૂતકાળ, ભવિષ્યકાળ, વર્તમાનકાળ. આપ જ સર્વજ્ઞ છો. જાણવા યોગ્ય કાંઈ હોય તો એ તમે છો. વેદેશ્ચ સર્વેર અહમ એવ વેદ્યો, ભગવાન 15મા અધ્યાયના 15મા શ્લોકમાં કહે છે. વેદો, ઉપનિષદો, પુરાણો વાંચીને તમે જાણો કે કૃષ્ણ છે, ભગવાન છે, એનો સાર છે. બરાબર. પણ ઘણા બધા વેદાંતિઓ હોય કે 4 વેદો, ઉપનિષદો, પુરાણો વાંચીને તમે પૂછવા જાવ ભગવાન કોણ છે, તો કે ભગવાન તો નિરાકાર છે. તો ધૂળ છે એના જ્ઞાનમાં, એને સમય વેસ્ટ જ કર્યો છે. ભલે 12 વર્ષ એ કદાચ કોઈ ગુરુકુળમાં ભણીને વેદો કંઠસ્થ કરેલા હોય, પણ એ બધું ધૂળ છે. અલ્ટિમેટલી પાછું અહીંયા જ આવવું પડશે, ફરી ફરીને, જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં. આપ જ પરમ આશ્રય સ્થાન રૂપ છો. જો પેલા આશ્રય એવું, ફરીથી આશ્રય એવું, અને તમને એવું લાગે કે કેમ આવું રિપીટ થાય છે, તો અર્જુનજી છે પરમ આનંદમાં, પરમાનંદમાં છે, ભાવ આવેશમાં છે. એટલે આ કોઈ સાહિત્યિક દોષ નથી. પ્રભુપાદજી લખે છે ભાવાર્થમાં કે આ કોઈ સાહિત્યિક દોષ નથી કે આ રિપીટ થાય છે, ભૂલ નથી આ. પણ આ ભગવાનના ભક્તોનો, ભગવાન પ્રત્યેનો પ્રેમ છે. અને પ્રેમમાં એ રિપીટ બોલાય છે, અને રિપીટ સંજયથી સંભળાય છે, અને રિપીટ સામે સામે લખાય છે. એટલે આ કોઈ સાહિત્યિક દોષ નથી. અને આ ભૌતિક ગુણોથી પર છો, અનંતરૂપ છો, સંપૂર્ણ દ્રશ્ય જગતમાં આપ વ્યાપ્ત છો. કઈ રીતના દ્રશ્ય જગતમાં વ્યાપ્ત છે? તો કે તમારા દ્વારા વ્યાપ્ત છો, તમારી શક્તિ દ્વારા વ્યાપ્ત છો, તમારી વિભૂતિ દ્વારા વ્યાપ્ત છો, તમારા વિસ્તાર દ્વારા વ્યાપ્ત છો, તમારા અંશો દ્વારા આપ ભૌતિક જગતમાં વ્યાપ્ત છો. આપ વાયુ છો. કારણ કે વાયુ છે બધી જગ્યાએ છે, સર્વત્ર બધી જગ્યાએ વાયુ છે. બરાબર. એટલે આપ વાયુ છો. સર્વોપરી નિયંતા તમે છો. જો નાના નિયંતા બીજા હોય, મિની નિયંતા, બરાબર, કંટ્રોલર નાના હોય, બરાબર, બધા દેવી દેવતાઓને થોડો કંટ્રોલ આપેલો છે. ઇવન આપણે જીવ, માણસ, આપણને પણ થોડો કંટ્રોલ આપેલો છે. આપણા ઘરમાં આપણો થોડો કંટ્રોલ છે. ઇવન આપણે ક્યાં રોકાણ કરવું, ઇન્વેસ્ટ કરવું, બરાબર, ક્યાં ફરવા જવું, કેટલા દિવસ ત્યાં રોકાવું, આ બરાબર, આ બધું થોડું આપણને આ કંટ્રોલ આપેલા છે. એટલે એવા નાના નિયંતા આપણે પણ છીએ. બરાબર. પણ આ બધાના નિયંતા જે છે, અલ્ટિમેટ નિયંતા કોણ છે? તો કે એ કૃષ્ણ છે. સર્વોપરી નિયંતા કૃષ્ણ છે. આપ અગ્નિ છો, આપ જળ છો, આપ ચંદ્ર છો, આપ પ્રથમ જીવાત્મા બ્રહ્મા છો. બ્રહ્મા પણ ક્યાંથી પ્રગટ થાય? બરાબર ને? ગર્ભોદક્ષા વિષ્ણુમાં. એટલે અલ્ટિમેટલી આપ બ્રહ્મા છો. આપ પ્રપિતામહ છો. અર્જુન કે છે પ્રપિતામહ. બરાબર. દાદાના પણ દાદા તમે છો. માનવના પિતા મનુ, મનુના પિતા બ્રહ્મા, બ્રહ્માના પિતા પણ તમે છો. એટલે આપ પ્રપિતામહ છો. તેથી આપને 1000 વાર નમસ્કાર છે, અને મારા વારંવાર નમસ્કાર છે. આગળ કહેશે કે આપને સન્મુખથી, પાછળથી, ચારે બાજુથી નમસ્કાર હો. હે અનંત વીર્ય, આપ જ અપાર પરાક્રમના સ્વામી છો. આપ સર્વ વ્યાપક છો, અને તેથી જ આપ સર્વ સ્વચ્છ છો. ચારે બાજુથી નમસ્કાર છે. એકચ્યુઅલી ભગવાનની બધી બાજુ સેમ છે. બરાબર. જયારે ગોવર્ધન લીલા ભગવાન કરે છે, તો ગોવર્ધન પર્વત આ રીતના ઉપાડેલો હોય છે ને, તો એની સામે જે કોઈ છે એ ભગવાનને જોવે છે, તો ભગવાન સુંદર મજાનું સ્મિત આપે છે બધાને. તો બધા જોવે છે, તો બધાને એવું લાગે છે કૃષ્ણ એની સામે જ જોવે છે. એવું નહીં કે કૃષ્ણની પાછળ ઉભા છે ને કૃષ્ણની પીઠ દેખાય છે. નહીં, એ જોવે છે તો એને એવું જ લાગે છે કૃષ્ણ અમારી સામે જોવે છે. ગોપીઓને એમ લાગે કૃષ્ણ મારી સામે જોવે છે. ગોપ બાળોને એમ લાગે કૃષ્ણ મારી સામે જોવે છે. નંદ બાબાને એમ લાગે કૃષ્ણ મારી સામે જોવે છે. કારણ કે ચારે બાજુથી સમાન છે. આપ અનંત વીર્ય છો, અપાર પૌરુષ, અપાર શક્તિ, અસીમ શક્તિના આપ સ્વામી છો.
બરાબર. તો આગળ વધીએ 41મા શ્લોકમાં. આજે 38, 39 ને 40 એ શ્લોકનો એ સાર છે એક એક શબ્દમાં. 41, 42મા શ્લોકમાં અર્જુન કહે છે કે આપને મારા મિત્ર તરીકે માનીને મેં આપને હે કૃષ્ણ, હે યાદવ, હે સખા જેવા અવિચારી સંબોધનથી મેં તમને બોલાવ્યા છે, કારણ કે હું આપના મહિમાથી અજાણ છું. હવે અર્જુન એને અપરાધ બોધ થાય છે. આમ તો બંને મિત્ર અને બીજું મામા ફૂઈના બંને ભાઈઓ હતા. કૃષ્ણ ઘણીવાર વેકેશન કરવા જતા હશે ને એ સમયે, અને અર્જુન પણ ક્યારેક એમને મળવા જતા હશે. તમે વિચાર કરો કે એ અર્જુન મહારાજ છે એ તમે કોઈ સામાન્ય જીવ નથી, જેની સાથે કૃષ્ણ લીલા કરે, કૃષ્ણ રમે છે, પરમ મિત્ર. બરાબર. ભગવાન પોતે ભગવદ ગીતામાં કહે છે ભક્તો અસીમે સખા છે, તું મારો ભક્ત છે, તું મારો મિત્ર છે. બરાબર. એવા અર્જુન મહારાજને હવે એમ થાય છે કે જયારે તમે અમારી ઘરે વેકેશનમાં આવતા, તો હું તો ઘણી વખત નો કહેવાના શબ્દો હું બોલતો. હવે એ તો ભાઈઓમાં ને મિત્રોમાં આ તો થવાનું છે, કારણ કે સાખ્ય ભાવ હતો. પણ હવે એને ગિલ્ટી થાય છે. બરાબર. કારણ કે હું તમારા મહિમાથી અજાણ હતો. મેં મૂર્ખામીથી કે પ્રેમવશ જે કંઈ કર્યું હોય એ કૃપા કરીને મને ક્ષમા કરો. મેં ઘણીવાર વિનોદમાં, વિશ્રામના સમયે, જ્યારે આપણે સાથે સૂતા હોય, સાથે બેઠા હોય, સાથે જમતા હોય, ક્યારેક આપણે બંને એકલા હોય, તો બધા મિત્રોની વચ્ચે મેં તમને કહેવાય ને, બધા મિત્રો વચ્ચે એક જણાને કોર્નર કરીને પછી કહેવાય કે એની પટ્ટી ઉતારે. આમાં જે બધાના મિત્રો કોલેજ કાળના મિત્રો હશે બધાને ખબર હશે. બરાબર. કે બધા મિત્રો ભેગા થાય એટલે એક મિત્રોને ટાર્ગેટ કરે અને પછી એની ચાલુ કરે લેવાની. સેમ અહીંયા કે છે ક્યારેક આપણે એકલા હોય અથવા ઘણા મિત્રોની વચ્ચે મેં તમને અનાદર કર્યો છે, હે અચ્યુત કૃપા કરી આપ મારા સર્વ અપરાધોથી મને ક્ષમા કરો. આમ તો આને અપરાધ કહેવાય નહીં. બરાબર. આ અપરાધ નથી. સાખ્ય રસમાં ભગવાન સાથે ભક્તો જે કઈ કરે છે ભગવાનને ગમે છે, ભગવાનને આનંદ આવે છે. બરાબર. પણ અહીંયા અર્જુન મહારાજને એમ થાય છે કે નહીં, ભૂલ થઈ ગઈ. ભગવાનને અર્જુનને અત્યારે વિરાટ સ્વરૂપે દર્શન આપે છે, છતાં એના મિત્ર તરીકેના સંબંધો યાદ છે. પ્રભુપાદજી લખે છે ભાવાર્થમાં કે મિત્ર તરીકેનો સંબંધ પણ એને યાદ છે. આવો જ એક સરસ પ્રસંગ છે, શ્રીધામાનો પ્રસંગ છે. આમ તો ઘણા બધા પ્રસંગ છે. શ્રીધામા વાળો પ્રસંગ છે કે જ્યારે કંસને એક મુક્કો મારીને મારી નાખે છે કૃષ્ણ. બરાબર. તો એમનો જે મિત્ર છે શ્રીધામા, એ કૃષ્ણને એમ કે છે ચારણ મુષ્ટિક કંસને મારવા એમાં હું તેમ બહુ કહેવાય મોટો જગન કર્યો છે, મારી સામે બે હાથ કર તો હમણાં બતાવું તને. શ્રીધામા એમ કે છે. કોને? કૃષ્ણને. અને કૃષ્ણ ને શ્રીધામા બંને અખાડામાં પડે અને શ્રીધામા છે કૃષ્ણને ઉચકીને પટકી દે છે. ભગવાનને ગમે છે. આવો તો ઘણા બધા પ્રસંગો છે. ભગવાન એના કહેવાય કે બાળ મિત્રોથી હારી જાય છે, ભગવાન એની માતા યશોદાથી બંધાઈ જાય છે. ઘણા બધા પ્રસંગો ભગવાનને ગમે છે. સાખ્ય ભાવ, વાત્સલ્ય ભાવ. બરાબર. તો આપ આ સંપૂર્ણ જગતના સ્થાવર અને જંગમ સર્વના પિતા છો. સ્થાવર અને જંગમ. સ્થાવર એટલે કે અચર, જે કઈ એક જગ્યાએ ફિક્સ છે એ. બરાબર. અને જંગમ એટલે કે મોબાઈલ. બરાબર. અથવા તો ચર, જે કઈ ચરતા, આપણે બધા હાલતા ચાલતા પશુ પક્ષીઓ મનુષ્ય બધા ચરમાં આવે. એટલે ચર અને અચર સર્વના પિતા તમે છો. આપ તેના પરમ પૂજ્ય આધ્યાત્મિક ગુરુ વર્ય પણ છો. આધ્યાત્મિક ગુરુ, આપણા બધાના અલ્ટિમેટ ગુરુ કોણ છે? કૃષ્ણ છે. બરાબર. ખાલી ગુરુ નહીં, પણ આદિ ગુરુ છે. બધા એમની પાસેથી જ્ઞાન લીધું છે. આપણે હમણાં વાત કરેલી 4 સંપ્રદાય, બ્રહ્માજી, પછી લક્ષ્મીજી, શિવજી અને 4 કુમારો, એમની પાસેથી જ્ઞાન લે તો આ જે 4 સંપ્રદાય છે ઓથેન્ટિક સંપ્રદાય છે. ઓથેન્ટિક યુનિવર્સિટી છે, જેમાંથી આપણે ભગવાનનું જ્ઞાન આપણે પ્રાપ્ત કરવું જોઈએ. ભગવાન 4થા અધ્યાયના 2જા શ્લોકમાં કહે છે કે ભાઈ આ જ સિસ્ટમ છે મારું જ્ઞાન લેવાની, આ જ પદ્ધતિ છે. ઇવન પદ્મ પુરાણમાં પણ એ કહેવામાં આવે છે કે ગુરુ શિષ્ય પરંપરામાં આવો તો જ તમે કોઈ પણ મંત્રોનું ઉચ્ચારણ કરો એ તમને ફળ આપી શકે છે, બાકી ફળ આપી શકે નહીં. ગુરુ શિષ્ય પરંપરામાં આવું ખૂબ જરૂરી છે. તો 4 સંપ્રદાય, બ્રહ્મ સંપ્રદાય, શ્રી સંપ્રદાય, રુદ્ર સંપ્રદાય અને કુમાર સંપ્રદાય. બરાબર. એમાંના આપણે જે સંપ્રદાયમાં આવીએ છીએ બ્રહ્માજીની સીધી લાઈનમાં, બ્રહ્માજીની નીચે છેલ્લે મધ્વાચાર્ય આવે અને મધ્વાચાર્યમાં નીચે ચૈતન્ય મહાપ્રભુ આવે, ચૈતન્ય મહાપ્રભુ પછી છેલ્લે આપણા શિલા પ્રભુપાદજી આવે. અને એ આપણો સંપ્રદાય છે બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય. ઘણા બધાને એમ થાય કે ભાઈ ઇસ્કોન છે તો કંઈક ફોરેન નું કહેવાય કે ઓર્ગેનાઇઝેશન છે. નહીં. બરાબર. ઓથેન્ટિક સંપ્રદાય છે. ખાલી નામ પ્રભુપાદ એવું રાખ્યું છે કે આખા વિશ્વના દરેક માણસો છે એને ઈઝી પડે એને ઓળખવું અને ઈઝીલી બધા એમાં જોડાઈ શકે. બાકી ગુજરાતી તમે કરો
તો આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ એવા માણસોનો સંઘ, એવા માણસોનો સમૂહ છે, બરાબર, કે જેમની જે ભાવના છે એ કૃષ્ણ પ્રત્યે છે, બરાબર. એવો એક સંઘ છે, બહુ સિમ્પલ છે. તો અહીંયા અર્જુનના ગુરુ કૃષ્ણ, બરાબર, આપણે જોયું બીજા અધ્યાયના 7મા શ્લોકમાં અર્જુનજી શરણાગત થાય છે. તો આધ્યાત્મિક ગુરુવર્ય છો, આપનો કોઈ સમોવડિયો નથી અને ન તો કોઈ આપની સાથે સમૃદ્ધ થઈ શકે તેમ છે. તેથી હે અપરિમેય શક્તિશાળી પ્રભુ, ત્રણેય લોકમાં આપથી અધિક શ્રેષ્ઠ કોણ હોઈ શકે? કોઈ નથી. ચૈતન્ય ચરિતામૃતમાં આદિ લીલાની અંદર આવે છે કે એકલે ઈશ્વર કૃષ્ણ આર સબ ભૃત્ય, કે ઈશ્વર ખાલી કૃષ્ણ છે, બાકી બધા એના દાસ છે, બાકી બધા એમના ભક્તો છે. તો આપ જીવ માત્રના પૂજનીય પરમેશ્વર છો, તેથી હું આપને સાદર સાષ્ટાંગ દંડવત પ્રણામ કરું છું. જો આપણને ઘણા બધા એમ કે ક્યાં લખ્યું છે દંડવત પ્રણામ કરવાનું? ભગવદ ગીતામાં લખ્યું છે. અર્જુનજી પોતે કરે છે ને, દંડવત પ્રણામ કરું છું અને આપની કૃપાની યાચના કરું છું. જેવી રીતે પિતા પુત્રનું ઉદ્ધત વર્તન સહન કરે છે. બધાને ખબર છે કે બાપ દીકરા વચ્ચે ક્યારેક નાનું બોલાચાલી થાય તો દીકરો કંઈક ક્યારેક કડક શબ્દોમાં ઊંચા અવાજે એના પિતાજી સામે કંઈક બોલે તો પિતાજીએ સહન કરી હશે ભાઈ, બરાબર. છોરું કછોરું થાય, માવતર કમાવતર થોડું થાય, બરાબર. આપણે ગુજરાતીમાં કહેવત છે, બરાબર, સાંભળી લે. અહીંયા અર્જુનજી કહે છે કે ક્યારેક એવું બને તો પુત્રનું ઉદ્ધત વર્તન સહન કરી લે. એક મિત્રનું તોછડું વર્તન સહન કરી લે. બે મિત્રો વચ્ચે આવું બનતું હોય, ક્યારેક અનબન બને, અથવા પતિ પોતાની પત્નીનો અપરાધ સહન કરી લે. આ તો બહુ સામાન્ય છે, દાંપત્ય જીવનમાં આવું રોજ બનતું જ હોય. પત્નીના કઈક અપરાધો, પત્નીના કડવા વેણ સહન કરવા, એ સહન શક્તિ તો કેળવવી જ પડે દાંપત્ય જીવનમાં તમારે, બાકી સંસાર કોઈ દી ચાલે જ નહીં, બરાબર ને. અર્જુન મહારાજે કહે છે કે પોતાની પત્નીનો અપરાધ સહન કરી લે. એટલે આપણે સહન કરતા શીખવાનું પત્નીનો અપરાધ, આના ઉપરથી બોધ લેવો આપણે, બરાબર. તો તેમ આપ કૃપા કરીને આપના પ્રતિ થયેલા અપરાધોને સહ્ય ગણશો. ભગવાનને પ્રાર્થના કરે છે, બરાબર. એટલે ભગવાનને કઈ રીતના તમે પ્રેમ કરો છો? ઘણા ભગવાનને પિતા તરીકે પ્રેમ કરતા હોય. પુષ્ટિ માર્ગીય સંપ્રદાય છે આખો, બરાબર, વૈષ્ણવ સંપ્રદાય, વલ્ભાચાર્ય સંપ્રદાય. તો એ લાલા તરીકે ભગવાનની પૂજા કરે કે મારું બાળક છે કૃષ્ણ, નાનો કહેવાય, નાનો કૃષ્ણ છે, સવારમાં ઉઠાડે, ખવડાવે, રમાડે, જમાડે, બરાબર. તો એ લોકો ઘણી સેવા કરતા હોય છે. તો એનો ભાવ છે, વાત્સલ્ય ભાવથી એનો પ્રેમ છે. ઘણા કૃષ્ણને મિત્ર માને, ઘણા બધા માતાજીઓ છે એ કૃષ્ણને પોતાના પ્રિયતમા માને, મને કૃષ્ણ સાથે પ્રેમ છે, બરાબર. તો એનો પ્રેમ છે. તો આ બધા સંબંધોમાં ક્યારેક અનબન બને તો અર્જુન કહે છે કે ભગવાન માફ કરજો, મારાથી થોડું આવું ભૂલ થઈ ગયું. મારા માટે અભૂતપૂર્વ એવા આપના આવી સ્વરૂપના દર્શન કરીને હું આનંદ વિભોર થયો છું, પરંતુ તેની સાથે મારું મન ભયથી વિચલિત પણ થયું છે. એ દેવેશ, એ જગત આધાર, આપ મારી ઉપર પ્રસન્ન થાઓ અને મને પુરુષોત્તમ પરમેશ્વર રૂપે આપના ભગવત સ્વરૂપના પુનઃ દર્શન આપો. હવે અહીંયા વિશ્વરૂપ છે એ પૂર્ણ થાય છે અને આગળ ભગવાન છે એના ચતુર્ભુજનું દર્શન કરવા માટે અર્જુન છે એમને વિનંતી કરી રહ્યા છે. અત્યાર સુધી ઐશ્વર્યમય રૂપ તો જોઈ લીધું, બરાબર. હવે ફરીથી તમે સ્વીટનેસ વાળું જે ફોર્મ છે એ ધીમે ધીમે બતાવવાની વિનંતી કરે છે, બરાબર. અર્જુનને આનંદ થાય છે કે મારો મિત્ર છે એ આવું રૂપ બતાવી શકે છે. એટલે એમ કે છે કે આ વિશ્વરૂપના દર્શન કરીને હું આનંદ વિભોર થયો છું. મેં કહેવાય બધાને મેં કહી દીધું કે મારો મિત્ર છે ભગવાન છે, મારો મિત્ર છે એ વિશ્વરૂપ બતાવી શકે છે અને ભવિષ્યમાં કોઈ વિશ્વરૂપ બતાવી શકશે નહીં. પેલા પણ કોઈએ બતાવ્યું નથી. અર્જુનને આનો સંતોષ છે એટલે કે છે કે હું આનંદ વિભોર છું, બરાબર. અનન્ય મૈત્રી ભાવ છે એમનો ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યેનો. અને હવે આજે એમને કહે છે ને કે પુરુષોત્તમ પરમેશ્વર રૂપે આપના દર્શન કરો, આની પાછળ પણ અર્જુનની એક યોજના છે, બરાબર. આપણને બધાને એમ થાય કે કૃષ્ણ છે એ વિષ્ણુના અવતાર છે. હું જ્યાં સુધી ભગવદ ગીતા વાંચી નહોતી, જ્યાં સુધી મેં ઇસ્કોન જોઈ નહોતું કર્યું, તો મને એવું હતું કે કૃષ્ણ અને રામ એ બધા વિષ્ણુના અવતાર છે, બરાબર. પણ જયારે ભગવદ ગીતા વાંચીએ, લેક્ચર સાંભળીએ, ત્યારે ખબર પડે કે કૃષ્ણ છે એ અવતાર પણ છે અને કૃષ્ણ છે એ અવતારી પણ છે. મૂળ સ્વરૂપે કૃષ્ણ છે, બધું એનામાંથી આવે છે. એટલે અહીંયા અર્જુનની યોજના છે કે ભગવાન તમે વિશ્વરૂપ બતાવ્યું ને, હવે તમે આ બધાને છે ને નારાયણ સ્વરૂપ પણ બતાવી દો. તમે તમારું વિષ્ણુ સ્વરૂપ છે ને ચતુર્ભુજ વાળું એ પણ બતાવી દો. એટલે ભવિષ્યમાં કોઈ એવું ના કે વિષ્ણુ છે એ કૃષ્ણથી ઉપર છે. આમ તો તત્વની દ્રષ્ટિએ કોઈ તફાવત નથી કૃષ્ણ, વિષ્ણુ, રામ આ બંનેની વચ્ચે. લીલાની દ્રષ્ટિએ તફાવત છે.
ઓરિજિનલ સ્વરૂપે કૃષ્ણ છે, એમાંથી વિસ્તાર થાય એ વિષ્ણુ છે. એટલે આ અર્જુનની યોજના છે કે બાકી રહે છે તો એ તમે સાથે સાથે બતાવી દો કે ભાઈ વિષ્ણુ એ પણ તમે જ છો અને વિષ્ણુ છે એ ભગવાન વિષ્ણુ છે, તમારો જ વિસ્તાર છે. હે વિશ્વરૂપ, હે 1000 ભુજાઓ વાળા પ્રભુ, હું આપના મુકુટધારી ચતુર્ભુજ સ્વરૂપનું દર્શન કરવા ઈચ્છું છું, જેમાં આપ મસ્તકે મુકુટ, આપની ભુજામાં શંખ, ચક્ર, ગદા તથા પદ્મ ધારણ કરો છો, તે જ રૂપના દર્શન કરવાની મને અભિલાષા છે. ચતુર્ભુજ નારાયણ, બરાબર, ભગવાનના ચારેય હાથમાં, બરાબર. દ્વારકા દર્શન કરવા જાઓ તો દર્શન કરજો બરાબર, તો જોજો તમે ભગવાનના દ્વારકાધીશના પણ એમાં 4 હાથ છે, ચારેય હાથમાં શંખ, ચક્ર, ગદા, પદ્મ છે. ભગવાનનું શ્રૃંગાર કરે દ્વારકાધીશનું દર્શન કરજો. તો એમાં શંખ છે, શેનું પ્રતીક છે? બોલો અનમ્યુટ કરીને. 4 હાથમાં નારાયણના 4 હાથમાં જ્ઞાનનું. ચક્ર શેનું પ્રતીક છે? ચક્ર શિક્ષા માટે. રાક્ષસોનો વધ કરવા માટે, શિક્ષા માટે. પછી ગદા કોનું છે પ્રતીક? એ પણ શિક્ષા માટે એ પણ શિક્ષા માટે, દંડ કરવા માટે, પણ વધ નથી કરવાનો, દંડ કરવાનો. દંડ કરવાનો છે. હા, એ. અને પદ્મ શેના માટે છે? કમળનું ફૂલ હાથમાં શેના માટે છે? ભગવાનના પ્રેમ દર્શાવવા માટે, ભક્તોને આશીર્વાદ આપવા માટે, આપણા માટે છે. ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી નારાયણ, ભગવાન શ્રી વિષ્ણુ હંમેશા આપણા માટે હાથમાં કમળ રાખીને ઊભા છે. પણ આપણે ક્યારેક જાવું જોઈએ ને, આપણે જઈએ તો આપણને કમળ પ્રાપ્ત થાય ને, બાકી થાય ક્યાં? જાવું જ નથી કોઈ દિવસ, ભગવાનને પ્રેમ જ નથી કરવો. ઘણા બધા મંદિરે આવે, બરાબર, હું જોતો હોય મંદિરે આવીને મંદિર આ રીતના ઉભા રહીને આંખો બંધ કરી દે. અરે અહીંયા આવીને તો દર્શન કરવાના છે, આંખ ખોલીને. દર્શન કરવાની પણ સિસ્ટમ છે. સૌથી પહેલા ચરણના દર્શન કરો, એમ કરતા કરતા ઉપર નાભી ઉપર આવો, નાભીથી વક્ષસ્થળ ઉપર આવો, અને પછી ભગવાનનું મોઢું જોવાનું છે. આપણે તો બધા જાય સીધા ભગવાનના મોઢા સામે આમ જોઈને દર્શન કરીએ. એ દર્શનની સિસ્ટમ છે જ નહીં. કુંતી મહારાણીની પ્રાર્થના તમે વાંચજો ભાગવતમમાં, બરાબર છે. કુંતી મહારાણી, હરે કૃષ્ણ, આવે છે મારો અવાજ? અચ્છા, આમાં મને સાઇન આઉટ બતાવે છે. ઓકે, બધું બરાબર છે ને? ઓકે, તો કુંતી મહારાણીની પ્રાર્થના, આમ તો કુંતી મહારાણી છે એ કૃષ્ણ કરતા મોટા હતા, બરાબર. એટલે એ નાભીથી શરૂઆત કરે છે. નમો પંકજ નાભાય, હકીકતે ચરણ કમળથી શરૂઆત થાય, પણ કૃષ્ણને એવું ના લાગે કે આ મારા ફઈ છે અને એ મારા ચરણના દર્શન કરે, બરાબર. તો એવાય કે કૃષ્ણને શરમ આવે, એટલા માટે નાભીથી શરૂઆત કરે છે. પણ આપણી સાચી રીત તો ચરણથી દર્શન કરવાની છે. તો અહીંયા જે શંખ છે, જ્ઞાનનું પ્રતીક છે. ધ્રુવ મહારાજ જયારે તપસ્યા કરે છે તો નારાયણ આવે છે અને શંખ અડાડે, અને તરત જ ધ્રુવ મહારાજ છે એ કહેવાય સ્તુતિ કરવા માંડે છે. શંખ અડાડવાથી જ્ઞાન પ્રાપ્ત થાય, પછી ભગવાનની કૃપા થાય તો તરત હૃદયમાં બધું ડાઉનલોડ થાય. ભક્તિ શાસ્ત્રી હોય, ભક્તિ વૈભવ હોય, ભક્તિ વેદાંત હોય, આ બધા લેવલ છે આપણા ક્લાસના. ભક્તિ શાસ્ત્રી ઉપર ભક્તિ વેદાંત આવે, ભક્તિ વૈભવ આવે, લેવલ 2, લેવલ 1, આ બધું ડાઉનલોડ થઈ જાય. ખાલી ભગવાન પ્રત્યે પ્રેમ હોવો જોઈએ, બરાબર. તો અહીંયા કે છે શંખ, ચક્ર, ગદા, પદ્મ વાળું જે રૂપ છે ને એ તમે મને બતાવો. કારણ કે કૃષ્ણમાંથી જ વિષ્ણુ આવે છે ને, એ એકચ્યુઅલી અર્જુનને કેવું છે કે તમે બતાવી દો. પરમેશ્વર બોલ્યા, મેં પ્રસન્ન થઈને મારી અંતરંગ શક્તિ દ્વારા તને આ ભૌતિક જગતમાં મારા પરમ વિશ્વરૂપના દર્શન કરાવ્યા છે. આની પૂર્વે અન્ય કોઈ અનંત તથા દેદીપ્યમાન તેજોમય આદ્ય પુરુષ, આદ્ય રૂપને ક્યારે જોયું નથી. તો ભગવાન પોતે આ સ્ટેમ્પ મારી દે છે કે મારા સિવાય વિશ્વરૂપ કોઈ બતાવી શકે નહીં. 7મા અધ્યાયના 7મા શ્લોકમાં ભગવાને કીધું કે મત પરતરમ નાન્યતમ કિંચિદ અસ્તિ ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી, કોઈ તત્વ મારાથી શ્રેષ્ઠ નથી, બધાની ઉપર હું છું. અહીંયા ભગવાન કહે છે કે આ વિશ્વરૂપનું દર્શન કોઈએ કર્યું નથી, બરાબર. સૌથી પહેલા હું કરાવું છું. હે કુરુવીર શ્રેષ્ઠ, તારાથી પૂર્વે મારા આ વિશ્વરૂપને કોઈએ કદી જોયું નથી. કારણ કે આ ભૌતિક જગતમાં મારા રૂપનું દર્શન ન તો વેદાધ્યયનથી, ન તો યજ્ઞ કરવાથી, ન તો દાન કરવાથી, ન તો સત્કર્મ કરવાથી, કે ન તો કઠોર તપ કરવાથી પ્રાપ્ત થાય છે. માત્ર ને માત્ર શું જોઈએ? કૃષ્ણની કૃપા, કૃષ્ણની અહેતુકી કૃપા આપે. જો કે વિશ્વરૂપ જોવામાં ભક્તોને કોઈ ઇન્ટરેસ્ટ નથી. ભક્તોને તો શું ગમે છે? શ્યામ સુંદર મુરલી મનોહર ત્રિભંગ સ્વરૂપ છે એ જોવામાં ઇન્ટરેસ્ટ છે. અમને વિશ્વરૂપમાં ઇન્ટરેસ્ટ નથી. વિશ્વરૂપ તો નિયોફાઇટ માટે છે. કોના માટે છે? નવા ભક્તો માટે, બરાબર. એ વિશ્વરૂપ જોઈને ઓ આમ બે આંખ ફાટી રહી, ઓ માય ગોડ, આવું બધું છે, એ એના માટે છે, બરાબર. કઈક ઐશ્વર્ય બતાવે તો એટ્રેક્શન થાય ને. અહીં ભૌતિક જગતમાં આપણે ઐશ્વર્ય પ્રત્યે એટ્રેક્ટ નથી થતા. મુકેશભાઈ અંબાણી,
આપણે એટ્રેક્ટ થાય, ઓહો કેટલા બધા રૂપિયા છે, કેટલી બધી સંપત્તિ છે, અથવા કોઈ સિંગર છે, બરાબર, તો આપણે તરત એટ્રેક્ટ થાય. તો આ ભગવાનની એક એટ્રેક્ટ કરવાની ટેકનિક છે. એટલે વિશ્વરૂપ બતાવે છે કે ભાઈ જો હું વિશ્વરૂપ બતાવી શકું છું, હવે તો એટ્રેક્ટ થાવ, હવે તો પાછા આવો તમે યાર બધા, ક્યાં સુધી આના હેરાન થવું છે. તો અહીંયા ભગવાન કહે છે કે વેદાધ્યયનથી નહીં, વેદો વાંચી લો, પુરાણો વાંચી લો, બરાબર, પછી વેદોની અંદર ઘણા બધા યજ્ઞોનું વર્ણન કરેલું છે, તો આ યજ્ઞ કરવાથી પણ નહીં, બરાબર, દાન કરો, વૃદ્ધાશ્રમ ખોલાવો, હોસ્પિટલ ખોલાવો, બરાબર, કહેવાય કે ગરીબ માણસોને તમે અનાજ આપો, એનાથી પણ નહીં, સત્કર્મ કરો, તપસ્યા કરો, ઉપવાસ કરો, વ્રત કરો, આ બધું કરવાથી પણ નહીં પ્રાપ્ત થાય. માત્ર ને માત્ર એક જ વસ્તુની જરૂર પડે છે, ભગવાનની કૃપા. તમને બધાને પ્રશ્ન થાય તો આ બધા ભક્તો શું કામ કરતા હશે? આપણે તો કરીએ જ છીએ, સવારે મંગળા આરતી કરીએ, જપ કરીએ. એ ભગવાન શ્રી કૃષ્ણને આપણે આપણો પ્રેમ બતાવીએ છીએ, બરાબર. તમને બધાને ખબર છે અત્યારે છોકરા છોકરીનો સંબંધ હોય, બરાબર, તો એમને ગુલાબ લઈને જાય, એમના માટે ચોકલેટ લઈને જાય, એમના માટે કઈ, હવે સામેવાળી વ્યક્તિ એના પૈસાનું લઈ નથી શકતી, લઈ શકે છે ને. બીજું એક તમને નાનું એવું ઉદાહરણ આપું કે ધારો કે આપણા ઘરે અથવા મારે કોઈ નાનું બાળક છે, બરાબર, હવે એ મારી સાથે ગામમાં આવે છે, હું એને ચોકલેટ લઈ દઉં છું. હવે ઘરે આવે છે અને ચોકલેટ તોડી અને પેલા નાનું બટકું એમાંથી મને આપે છે, પપ્પા પેલા તમે થોડુંક લો ને પપ્પા. આપણી છાતી આમ ગદગદ થઈ જાય ને, જો મારો દીકરો પેલા મને ખવડાવે. હવે મારું જ છે, હું ધારું તો આખી ચોકલેટની દુકાન ખરીદી, બરાબર ને, શકું ને, બહાર જઈને આખી રિક્ષા ભરીને ચોકલેટ ઘરે લાવી શકું છું. પણ એ મારું બાળક નાનો કટકો આપે ને, એમાં મને ખૂબ પ્રસન્નતા થાય છે. તો બધું કૃષ્ણનું છે, પણ આપણે એને અર્પણ કરીએ છીએ ને, એટલે કૃષ્ણ છે પ્રસન્ન થાય છે કે નહીં, આપે છે મને. તો તું મારા ભયાનક રૂપને જોઈને અત્યંત વ્યથિત થયો છે, તથા તું મૂંઝાઈ ગયો છે. હવે તે ભલે સમાપ્ત થાય, હે મારા ભક્ત, સર્વ વ્યથામાંથી તું મુક્ત થા. હવે તું શાંત મનથી તને ગમતા મારા સ્વરૂપનું દર્શન કરી શકે છે. અર્જુન મહારાજ છે, એમને જે ચિંતા હતી ભીષ્મ દ્રોણનો વધ, બરાબર, પણ હવે એ ચિંતા નથી, હવે એ ડર એનો જતો રહ્યો છે. ભગવાને કીધું કે એ બધા જે વસ્ત્રહરણ થયું ત્યારે બધા મૌન રહ્યા હતા, એ બધાના પાપ કર્મોની સજા એને મળવી જોઈએ, અને એ બધાને મારી નાખ્યા છે. તું ચિંતા નહીં કરતો, તું વ્યથિત નહીં થતો, બરાબર, બધી વ્યથામાંથી તું મુક્ત થઈ જા, અને શાંત મનથી તને ગમતું જે મારું સ્વરૂપ છે એ હું તને બતાવું છું. સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું. અર્જુને આ પ્રમાણે કહ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણએ તેમનું સાચું ચતુર્ભુજ રૂપ દર્શાવ્યું. છેવટે પોતાનું દ્વિભુજ રૂપ દર્શાવી ભયત્રસ્ત અર્જુનને ઉત્સાહિત કર્યું. તો અહીંયા ચતુર્ભુજ રૂપ પણ બતાવે છે, મતલબ વિષ્ણુ છે એ પણ મારામાંથી આવે છે એવું કૃષ્ણ બતાવે છે, અને અર્જુનને બતાવડાવવું છે કે ભગવાન તમે એ પણ બતાવી દો. વસુદેવજી અને દેવકીજી, બરાબર, એ ખૂબ જ તપસ્યા કરે છે, ત્યારે કૃષ્ણ એમને ત્યાં આવે છે, બરાબર, જન્મ લે છે. પણ કૃષ્ણ જયારે આવે છે ને એની પહેલા એને ચતુર્ભુજ નારાયણ સ્વરૂપે દર્શન આપે છે વસુદેવ અને દેવકીજીને રાત્રે. ત્યારે વસુદેવ દેવકીજી કહે છે કે ભગવાન આ ચતુર્ભુજ સ્વરૂપ નહીં, તમે મને છે ને તમારું બાળ સ્વરૂપ જ અમને આપો, બાળકના રૂપમાં તમે આવો. ત્યારે ભગવાન છે એ સવારમાં પ્રગટ થાય છે, બરાબર. એટલે ભક્તને તો માત્ર ને માત્ર કયું રૂપ પસંદ છે? 200 ફોર્મ. બીજું એ બરાબર બીજા એક પણ રૂપમાં ભક્તને રસ નથી. જ્યારે અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણનું તેમના મૂળ રૂપનું, જો અહીં લખેલું છે ને, મૂળ રૂપના દર્શન થયા, ત્યારે તેને કહ્યું, હે જનાર્દન, આપનું અત્યંત સુંદર મનુષ્ય સમાન રૂપનું દર્શન કરીને હવે હું સ્વસ્થ ચિત્ત વાળો થયો છું અને મારી મૂળ પ્રકૃતિને પુનઃ પ્રાપ્ત કરી છે. તમે બધા પણ સવારે રોજ મંગળા આરતી કરવા જાઓ, ત્યાં ભગવાનના મૂળ સ્વરૂપનું દર્શન કરો, તમે પણ બધા સ્વસ્થ ચિત્ત વાળા થશો, અને તમારી જે પુનઃ જે મૂળ પ્રકૃતિ જે છે ને, ભગવાનની સેવા કરવી, એ પ્રકૃતિને તમે પણ પ્રાપ્ત કરશો. આપણે બધા પણ પ્રાપ્ત કરીશું ભગવાનના દર્શન કરીને. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, હે અર્જુન, તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છે તેના દર્શન અતિ દુર્લભ છે. દેવો પણ આ અતિ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર સદૈવ સુરતા હોય છે. કયા રૂપમાં? બરાબર, તો કે આ 200 ફોર્મ છે એ મૂળ સ્વરૂપે વિભૂત શ્યામ સુંદર જે રૂપ છે ને, એના દર્શન દુર્લભ છે. ભગવાન અહીંયા કહે છે વિશ્વરૂપમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. તો ભગવાને બતાવ્યું છે ને જોવે છે, બાકી ભગવાનના ભક્તોને વિશ્વરૂપ જોવામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. ભગવાન જ્યારે ગર્ભમાં હોય છે ને દેવકી માતાને, ત્યારે પણ રોજ બ્રહ્માજી, શિવજી બધા રોજ પ્રણામ કરવા આવે છે. ભગવાન જ્યારે પારણામાં ઝૂલતા હોય છે ને યશોદા માતાની ઘરે, ત્યારે શિવજી પોતે કહેવાય કે આવે છે કે નહીં, મારે મને દર્શન કરાવો, બરાબર. તો સંત
નું અથવા સાધુનું રૂપ લઈને શિવજી આવે છે. ભિક્ષાન દેહી, માતાજી ભિક્ષા આપે છે. તો કે ભાઈ અહીંયા તો કેવાય ચપટી ભભૂતમાં કુબેરનો ખજાનો, અહીંયા કાંઈ ના જોઈએ. તો કે તારા કાળિયા ઠાકરના દર્શન કરાવો. આના ઉપર ભજને છે, ખબર છે ને, નગર મેં જોગી આયા, ખૂબ ફેમસ ભજન છે. તો શિવજી આવે છે, એ પણ દર્શન કરે છે, ભગવાન શ્રી કૃષ્ણની પ્રદક્ષિણા કરે છે. તો એને પણ આ સ્વરૂપ ગમે છે, કારણ કે એને ખબર છે મૂળ સ્વરૂપ આ છે. પછી જયારે રાસલીલામાં શિવજીને રાસલીલામાં એન્ટર થવું હોય છે, રાસલીલામાં આવે છે, ગોપીઓ ના પડે છે, ભલે તમે મહાદેવ હોય પણ અહીંયા એન્ટ્રી નહીં મળે, અહીંયા તો ખાલી ગોપીઓની એન્ટ્રી છે. શિવજી કે તો શું કરવું, તમારે ગોપી બનવું પડે. શિવજી કે કઈ વાંધો નહીં, ગોપી બનાવી દો. બરાબર, ગોપીઓ કે છે જાઓ યમુનામાં સ્નાન કરીને આવો. શિવજી યમુનામાં સ્નાન કરવા જાય છે. યમુનામાં સ્નાન કરીને આવે પછી એને સરસ મજાના કહેવાય સુંદર મેકઅપ કરે છે શિવજીને. અત્યારે પણ વૃંદાવન જાવ તો જાજો, ગોપેશ્વર મહાદેવના દર્શન કરજો, હજી પણ છે ગોપેશ્વર મહાદેવ. ત્યાં જે શ્રૃંગાર થાય છે ગોપીઓનો શ્રૃંગાર થાય છે. તો આ મહાદેવના પણ પ્રિય છે, એક કૃષ્ણ છે, એ ઓરિજિનલ સ્વરૂપ છે જેને આપણે પૂજીએ છીએ. એવા સંપ્રદાયમાં આપણે આવીએ છીએ, ગર્વ થવો જોઈએ આપણને આ સંપ્રદાયમાં. તો તું દિવ્ય દ્રષ્ટિથી મારા જે રૂપના દર્શન કરી રહ્યો છે તે માત્ર વેદાધ્યયનથી કે કઠોર તપ કરવાથી કે દાન અથવા પૂજા દ્વારા પણ પામી શકાતું નથી. આ બધા ઉપાયો દ્વારા મનુષ્ય મને મારા મૂળ રૂપમાં જોઈ શકતા નથી. ભગવાને ફરીથી કીધું કે વેદાધ્યયન કરવાથી, દાન કરવાથી, પૂજા કરવાથી એ શક્ય નથી. જુઓ, બરાબર, માત્ર ને માત્ર હમણાં મેં તમને ઉદાહરણ આપ્યું એમ, બરાબર, વેલેન્ટાઇન ડે ઉપર આપણે રોઝ લઈને જઈએ, બરાબર, ગુલાબ લઈને જઈએ પ્રપોઝ કરવા માટે, બરાબર, તો એ એમની સામેવાળી વ્યક્તિની હા આવશે કે ના આવશે એ તમારા રોઝ ઉપર ડિપેન્ડ નથી કરતું. એવા કેટલાય રોઝ એ ત્યાં ખરીદી શકે છે, બરાબર, પણ એ એની અહેતુકી કૃપા અને એ તમારા કહેવાય કે ભાવ અને તમારો પ્રેમ ઉપર ડિપેન્ડ કરશે કે સામેવાળી વ્યક્તિ હા પાડશે કે ના પાડશે. પણ આ પ્રોસેસ તો કરવી જરૂરી છે ને. એટલા માટે આપણે મંગળા આરતી કરીએ છીએ, જોબ કરીએ છીએ, ભાગવતમ ભગવદ્ ગીતાનો ક્લાસ આ બધું કરીએ છીએ. તો ભગવાન આપણને પૂછે કે ભાઈ તને મારામાં ઇન્ટરેસ્ટ છે, શું કરે મારા માટે, તો શું જવાબ દઈશું આપણે? આપણે કહીશું કે નહીં કૃષ્ણ, અમે ખરેખર તમારા માટે સિરિયસ છીએ. જો હું રોજ 16 માળા કરું છું, હું એકાદશીનો ઉપવાસ કરું છું, હું ચાતુર્માસના ઉપવાસ કરું છું, ભગવદ્ ગીતા વાંચું છું, ભગવદ્ ગીતાના ક્લાસ જોઈન કરું છું, સાત્વિક ભોજન લઉં છું. તો ભગવાન એમ થાય કે નહીં નહીં બરાબર છે, આ મારા માટે સિરિયસ છે. અને તો શ્રીમતી રાધિકા રાણી છે ને એમ કે નહીં નહીં ભગવાન લઈ લો ને. રાધિકા રાણી છે ને એ ખૂબ દયાળુ છે, ખૂબ કૃપાળુ છે. એ હંમેશા એમ કે આ તો મારા કરતા મોટો ભક્ત છે અને આ ભક્તના ગુણો છે. ભક્ત હંમેશા બીજા ભક્તને એમ કે આ તો મારા કરતા મોટો ભક્ત છે, લઈ લો ને એને શરણે. પણ એના માટે કઈક પ્રોસેસ તો આપણે કરવી જોઈએ ને. આપણે કરવી જ નથી પ્રોસેસ, તો ક્યાંથી ભગવાન શરણે લે? તો હવે ભગવાન કે છે કે હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા અથવા વેદાધ્યયનથી, દાનથી, તપસ્યાથી ના મળે તો રસ્તો શું ભગવાન તમને પ્રાપ્ત કરવાનો? તો અહીંયા ભગવાન કે છે ભક્ત્યાત્વ અનન્ય શક્ય. માત્ર ને માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે કે જે રૂપમાં હું તારી સામે ઉભો છું, અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. ઘણા બધા એમ કે ભગવાનના પ્રત્યક્ષ દર્શન થાય ખરી? અત્યારે થાય, પ્રત્યક્ષ દર્શન થાય. એની રીત શું છે? અનન્ય ભક્તિ. પણ આપણી અનન્ય ભક્તિ નથી. અનન્ય ભક્તિ એટલે કેવી ભક્તિ? વધીને 2-3 મિનિટમાં હું ફિનિશ કરું, અને પછીનો એક જ શ્લોક છે. બોલો, અનન્ય ભક્તિ એટલે કેવી ભક્તિ? કૃષ્ણ સિવાય બીજા કોઈ કૃષ્ણ સિવાય બીજું કોઈ નહીં, અનન્ય ભક્તિ. તો બીજા બધા દેવી દેવતાઓનું અપમાન કરવાનું? ના, એ બધાને નમન કરાય, પણ એ લોકો તો કૃષ્ણને. કૃષ્ણના ભક્ત છે. હા, આપણે બીજું એક ઉદાહરણ થી આને સમજીએ. વૃક્ષના મૂળમાં પાણી નાખીએ તો હા. વૃક્ષના બધા ભાગોને એનું પોષણ મળે છે. મળી જાય. ખૂબ સરસ, સાચી વાત પ્રભુજી છે. સર્વદેવ નમસ્કારમ કેશવમ પ્રતિગચ્છતિ નો. હા, ખૂબ સરસ. તો મૂળ સ્વરૂપે કૃષ્ણ છે, એને વંદન કરો, એની પૂજા કરો, એને ભોગ લગાડો તો એનાથી બધા પ્રસન્ન થાય. અનન્ય ભક્તિ એટલે એવું પણ કહેવાય, એવી રીતના પણ સમજી શકાય કે ધારો કે એક સ્ત્રી છે, એનું ઘર બાર પરિવાર બધું છોડી અને લગ્ન કરીને આવે છે, નવા ઘરમાં જાય છે. કોના માટે જાય છે અને કોના આશરે જાય છે? માત્ર ને માત્ર એના પતિ માટે, બરાબર. એના માટે બધું શું છે? ત્યાં જઈને સર્વસ્વ એના માટે શું છે? પતિ છે. હવે પતિની તો સેવા કરે છે, પણ પતિના રિલેટિવની સેવા કરે છે ને, બરાબર. એના સાસુ, સસરા,
એમના સગાવાલા આવે, હવે એના જે પતિના મામા થતા હોય એ પછી આમના મામા થઈ જાય, એના પતિના કાકા થતા હોય એ આના કાકા થઈ જાય, એની સેવા કરે. પણ એ કોના થકી છે? એ બધી સેવા એના પતિ થકી છે. તો આને કહેવાય પતિવ્રતા ભક્તિ. એટલે આપણી પતિવ્રતા ભક્તિ, આપણા પતિ કોણ છે? કૃષ્ણ છે. કૃષ્ણને લગતા બધા જે કઈ છે એને સન્માન છે, એને માન છે, એ બધાને દંડવત પ્રણામ છે. પણ ભક્તિ તો કૃષ્ણ નહીં થાય, કારણ કે એને પતિવ્રતા ભક્તિ કહેવાય અને એને અનન્ય ભક્તિ કહેવાય. એટલે ગણેશજી, શિવજી, માતાજી બધા વંદનીય છે. મંદિરમાં જાઓ તો જરૂરથી પ્રણામ કરો, દંડવત પ્રણામ કરો, પણ ત્યાં પ્રણામ કરીને યાદ રાખો કે આ બધા કૃષ્ણના ભક્ત છે અને એની પાસેથી માંગવાનું. શું માંગવાનું? કે જેવી રીતના તમે કૃષ્ણની સેવામાં જોડાયેલા છો ને, હે મહાદેવ, બરાબર, હે કૃષ્ણના અતિ પ્રિય શિવજી, જેવી રીતના તમે અનંત સતત કૃષ્ણનું નામ જપ કરી રહ્યા છો ને, એવી રીતના અમને પણ શક્તિ આપો કે અમે કૃષ્ણનું નામ જપ કરી શકીએ. નરસિંહ મહેતા કૃષ્ણના મહાન ભક્ત, સોરી, શિવજીના મહાન ભક્ત હતા, બરાબર. નરસિંહ મહેતાએ શિવજી પાસે માંગ્યું, તમને જે પ્રિય હોય એ મને આપો. શિવજી એનો હાથ પકડીને ક્યાં લઈ જાય ખબર છે તમને? કૃષ્ણની રાસલીલામાં નરસિંહ મહેતાને. અને એકમાત્ર દાખલો એવો છે કે સશરીરે નરસિંહ મહેતા રાસલીલા દૂરથી જોઈ શકે છે, અને રાસલીલા જોતા જોતા એટલા ભાવમાં આવી જાય ને કે એનો હાથ પણ બળી જાય છે, બરાબર. તો એ નરસિંહ મહેતાના ગુરુ કોણ હતા ખબર છે? એ શિવજી. શિવજી છે કૃષ્ણ આપે છે આપણને, આપણા ગુરુ કૃષ્ણ આપે છે. નરસિંહ મહેતાના એના ગુરુ શિવજીએ કૃષ્ણ આપ્યા. એટલે શિવજી પણ વંદનીય છે, બધા દેવી દેવતા વંદનીય છે, પણ માગવાનું કૃષ્ણ એની પાસેથી, બરાબર. અને માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ આ રહસ્યને સમજી શકાય છે અને મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. એક જ રસ્તો છે. હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી તું મુક્ત થઈ જા. અને જે મારી શુદ્ધ ભક્તિ કરે, સકામ કર્મ, ઘણા બધા એમ કે કર્મયોગથી હું ભગવાનને પ્રાપ્ત કરીશ, બરાબર, હું દાન કરીશ, પુણ્ય કરીશ. ભગવાન કે નહીં, સકામ કર્મ નહીં. માનસિક તર્ક વિતર્કો, હું વેદો ભણી લઉં, ઉપનિષદો ભણી લઉં અને પછી હું સાર ઉપર આવીશ કે ભગવાન કૃષ્ણ છે. ભગવાન કે નહીં, આ બધા સંસર્ગ દોષથી રહિત થઈ મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે, જે મારા માટે જ કર્મ કરે છે, જે મને જ જીવનનું પરમ ધ્યેય માને છે. પરમ ધ્યેય શું છે? તો કે કૃષ્ણ. મારા સ્વામી કોણ છે? તો કે કૃષ્ણ. જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે. હવે કૃષ્ણ મળી ગયા અથવા કૃષ્ણ કોન્શિયસ થઈ ગયા એટલે બાકી બધાને ભૂલી જવાના? ભગવાન કે નહીં નહીં નહીં, એવું નથી. આ એક વાત આપણે યાદ રાખવા જેવી છે. કૃષ્ણ કોન્શિયસમાં આવી એટલે ફેમિલી, ઘર પરિવારને ભૂલી જવું, મિત્રોને ભૂલી જવા, એવું નથી, બરાબર. કારણ કે બધા કૃષ્ણના છે, તો કોનાથી દુશ્મની કરવાની, કોનાથી વેરભાવ રાખવાનો, કોનાથી મતભેદ કરવાનો? બધા કૃષ્ણના છે, બધાની અંદર કૃષ્ણ છે. એટલે ભગવાન કહે છે કે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે તે નક્કી મને પામે છે. એવું નહીં કે હવે બધાનું જે થવું હોય તે થાય અને આપણે તો ચલો કહેવાય કે છોડો ઘરબાર, ચલો હરિદ્વાર, ભાગો. ઠીક છે કે ઘર છે એકે રીતના અનુકૂળ ના હોય અથવા વિરોધી હોય ભક્તિની અંદર, એ આખો રસ્તો જ જુદો છે, બરાબર. બાકી સંન્યાસ લેવો એ આપણે બીજા નહીં પણ ત્રીજા અધ્યાયમાં ભગવાન કહે છે કે અપરિપક્વ અવસ્થામાં સંન્યાસ લેવાની જરૂર નથી. ગૃહસ્થાશ્રમમાં રહીને પણ અનન્ય ભક્તિ કરીને મને પ્રાપ્ત કરી શકાય છે. તો આ સાથે આ 11મો અધ્યાય છે, ખૂબ સરસ અધ્યાય છે, અહીં પૂર્ણ થાય છે. અને તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યું. તમારો બધાનો હું આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે હરે કૃષ્ણ એવરીવન.